बहुपदी चेप्टर शुरुआत करी छे बराबर तो बहुपदी चेप्टर आज आ विडियो आगळ वधीशुं। सौथी पहेला एक वार पाछुं एक वात करी लईए के आज बहुपदी चेप्टर आपणे चाली रह्युं छे तेनो भाग एक एटले के पार्ट वन अने भाग बे एटले के पार्ट टू ना जे बे वीडियो मैं अपलोड कर्या छे यूट्यूब चेनल पर, तो ते बे वीडियो ने तमे जो न जोया होय तो एक वार जोई लेजो बराबर। तो चलो शुरुआत करिए। तो आज आ वीडियो मां आपनो जे टॉपिक छे आजना अभ्यास नो आपनो जे टॉपिक छे तेनुं नाम छे बहुपदीना शून्य बराबर। આજનો આપણો ટોપિક છે બહુપદીના શૂન્ય। તો આ જે ટોપિક છે ને બહુપદીના શૂન્ય આ ટોપિકનો અભ્યાસ તમે ઓલરેડી ધોરણ 9 માં કરી ચૂક્યા છો બરાબર। કયા ધોરણમાં? 9માં ધોરણમાં તમે આ ટોપિકનો અભ્યાસ કર્યો છે। તમને યાદ આવ્યું હશે કે બહુપદીના શૂન્ય એટલે એમાં કઈ x ની કઈ કિંમત મૂકવાની આવતી, x ની કિંમત મૂકીને સાદુરૂપ આપો, સાદુરૂપનો જવાબ 0 આવવો જોઈએ, કઈ કાવું યાદ આવ્યું તમને? तो આપણે દરેકે દરેક વસ્તુને રિવાઇઝ કરીશું કે જેથી આ ચેપ્ટર આપણે વ્યવસ્થિત રીતે સમજ પડે। તો ચાલો સ્ટાર્ટ કરીએ। તો આજનો આપણો ટોપિક બહુપદીનું શૂન્ય। તો સૌથી પહેલા આપણે શૂન્યની વ્યાખ્યા સમજીએ કે બહુપદીનું શૂન્ય કોને કહેવાય। તો ધ્યાન આપજો કે જો સૌથી પહેલા તો તમને કોઈ એક બહુપદી આપી છે p(x). શું આપેલી છે? બહુપદી p(x). તમને ખબર છે કે આ જે p(x) છે તે બહુપદીનો સિમ્બોલ છે અને બહુપદી ચલ x માં છે। હવે આ જે બહુપદી p(x) છે ને p(x) તેમાં તમે x ની જુદી જુદી કિંમતો લઈ શકો છો બરાબર। તમે x ની કોઈ પણ કિંમત મૂકો, સાદુરૂપ આપો એટલે તમને કોઈક ને કોઈક જવાબ મળશે। ખ્યાલ આવે છે? એક્ઝામ્પલ તરીકે સમજાવું કે p(x) = x + 5। આ બહુપદીમાં મેં x ની કિંમત મૂકું છું 1, એટલે કે p(1) = x ની જગ્યાએ આપણે મૂકીશું 1, 1 + 5 એટલે કે જવાબ આવશે 6। એના પછી હવે માની લો કે આપણે મૂકીએ છે -2, એટલે કે p(-2) = x ની જગ્યાએ આપણે મૂકીએ છે -2 અને બાજુમાં + 5, 5 - 2 એટલે કે 3। હવે આપણે x = મૂકીએ છે -5, એટલે કે p(-5) = x ની જગ્યાએ મૂકીશું આપણે -5 અને બાજુમાં છે + 5, 5 - 5 કેન્સલ થશે અને જવાબ આવશે 0। તો જો આ જે બહુપદી છે તેમાં મેં x ની જુદી જુદી કિંમતો મૂકીને આપણે આ બહુપદીની જુદું જુદું મૂલ્ય મેળવ્યું બરાબર। તો ધ્યાન રાખજો, હવે દરેક દરેક મૂલ્ય જોવો એકવાર કે x = 1 મૂકવાથી બહુપદીનું મૂલ્ય કેટલું આવ્યું? 6, -2 મૂકવાથી 3, -5 મૂકવાથી 0 આવે છે ને। તો જે બહુપદીમાં આપણે બહુપદીમાં x ની જે કિંમત મૂકવાથી આપણને બહુપદીનો જવાબ 0 મળે ને બરાબર, શું જવાબ આવવો જોઈએ? 0, શૂન્ય જવાબ આવવો જોઈએ। તો x ની તે કિંમતને બહુપદીનો શૂન્ય કહેવાય બરાબર। શૂન્યને તમે ઓળખો છો કે આ છે આપણો શૂન્ય બરાબર, પરંતુ બહુપદીનો શૂન્ય એટલે કે શૂન્ય એ બહુપદીનો શૂન્ય નથી। શૂન્ય એટલે શું? બહુપદીનો શૂન્ય એટલે શું કે જે બહુપદીને શૂન્ય કરી નાખે। કોને શૂન્ય કરી નાખે? બહુપદીને। કોણ? x ની કિંમત। x ની જે કિંમત બહુપદીની અંદર મૂકીએ અને એ બહુપદીનો જવાબ 0 આવી જાય, શું આવી જાય? 0। તો x ની તે કિંમતને તે બહુપદીનું શૂન્ય કહેવાય। આ બહુપદીમાં આપણે x ની જગ્યાએ -5 મૂક્યા, કેટલા? -5, અને જવાબમાં સાદુરૂપમાં કેટલા આવે છે? 0, એટલે કે આ જે બહુપદી છે ને p(x) તેનું શૂન્ય છે -5 બરાબર। -5 એ શું છે? બહુપદીનું શૂન્ય। સમજ પડશે? આગળ વધીએ। તો હવે આગળ 3 એક્ઝામ્પલ છે। પહેલું એક્ઝામ્પલ p(x) = x - 1, ધ્યાન આપજો। હવે આ 3 એક્ઝામ્પલમાં આપણે વિચારીશું કે આ બહુપદીનું શૂન્ય કયું છે। આપણે x ની કઈ કિંમત આ બહુપદીમાં મૂકીએ તો જવાબ 0 આવે, ઓકે? તમે થોડુંક વિચારો, એમ જોઈ રકમ જોઈ એટલે ખબર પડે કે x ની કિંમત જો આપણે 1 મૂકીએ ને 1, તો 1 - 1 0 થઈ જશે, તરત જ ખબર પડે એવી રકમ છે। તો જુઓ x = 1 લેતા, એટલે કે આપણે x ની જગ્યાએ 1 મૂકીશું, p(1) = 1 મૂકી દેવો x ની જગ્યાએ, એટલે કે 1 - 1, 1 માંથી 1 જાય તો કેટલા આવશે? 0, એટલે કે આ બહુપદીમાં x ની કિંમત 1 મૂકવાથી બહુપદીનો જવાબ શૂન્ય એટલે કે 0 આવે છે।
માટે x બરાબર કેટલા 1 એ બહુપદી p ઓફ x નું શું છે શૂન્ય છે ખ્યાલ આવશે તમને મિત્રો હવે આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ p ઓફ x બરાબર 2x વત્તા 3 આ એક્ઝામ્પલમાં તમે વિચારો કે x ની આપણે કઈ કિંમત મૂકીએ બહુપદીમાં x ની કઈ કિંમત મૂકીએ તો આનો જવાબ 0 આવી શકે છે બરાબર થોડુંક મહેનત માંગશે તમારા મગજને કસરત આપવી પડશે x ની કિંમત આપણે 1 2 3 આવી કિંમતો મૂકીશું તો આનો જવાબ 0 નહીં આવશે તમે જરાક વિચારજો નોટમાં એકવાર કોશિશ કરજો બરાબર તો 0 જવાબ નહીં આવશે માઈનસ માં કિંમત લેશો -1 -2 એનાથી પણ જવાબ 0 આવે તેવું નથી બરાબર તો અહીં આપણે x ની કિંમત લેશો -3 ના છેદમાં 2 કેટલી કિંમત લેશો -3 ના છેદમાં 2 તો જો ધ્યાન આપો શું થાય છે તો p ઓફ કૌંસમાં x ની કિંમત મૂકી દેવો -3 ના છેદમાં 2 2 x ની જગ્યાએ શું આવી જશે -3 ના છેદમાં 2 વત્તા 3 સાદું રૂપ આપીએ તો આ 2 ઉડી જશે એટલે કે આ -3 આ વત્તા 3 -3 અને વત્તા 3 પર ઉડી જશે એટલે કે જવાબમાં શું આવશે 0 આવશે એટલે કે બહુપદીમાં -3 ના છેદમાં 2 મૂકવાથી જવાબ 0 આવે છે બરાબર એટલે કે આ જે -3 ના છેદમાં 2 છે ને એ બહુપદી p ઓફ x નું શું છે શૂન્ય છે સમજ પડશે વિદ્યાર્થીઓ આગળ વધીએ આપણે ત્રીજું એક્ઝામ્પલ ઓકે હવે એક વસ્તુ જુઓ કે પહેલું એક્ઝામ્પલ અને બીજું એક્ઝામ્પલ આ બે એક્ઝામ્પલમાં આપણે બહુપદીનું એક એક શૂન્ય મળ્યું પહેલામાં હતું શૂન્ય x બરાબર 1 અને બીજી બહુપદીમાં જે શૂન્ય હતું એ છે x બરાબર -3 ના છેદમાં 2 હવે આમાં જુઓ આમાં શું થાય છે જો રકમ મેં એકદમ ઈઝી આપી છે તમને તમે જાતે પણ કહી શકશો કે આ બહુપદીનું શૂન્ય કયું છે x ની આપણે શું કિંમત લઈએ તો આ બહુપદીનો જવાબ 0 આવે તમે જરાક વિચારજો તો તમને ખબર પડશે કે x ની કિંમત કઈ લઈએ આપણે 2 કેટલી કિંમત લઈએ 2 તો જોયા કરો x બરાબર 2 લેતા x બરાબર 2 મૂકીએ છીએ એટલે કે p ઓફ 2 x ની જગ્યાએ આવશે 2 2 નો વર્ગ ઓછા 4 2 નો વર્ગ કેટલો થશે 4 4 ઓછા 4 કેટલા થશે 4 ઓછા 4 0 થશે એટલે કે 2 એ બહુપદી p ઓફ x નું શું છે શૂન્ય છે 2 મૂકવાથી જવાબ 0 આવે છે એટલે કે 2 એ બહુપદી p ઓફ x નું શૂન્ય છે હવે તમે વિચારો કે આ જે રકમ છે તેમાં હું 2 ની જગ્યાએ કોઈ બીજી કોઈ કિંમત મૂકું તો જવાબ 0 આવે એવું કઈક છે બરાબર x ની જગ્યાએ આપણે 2 નથી મૂકવા કઈક બીજું બરાબર કોશિશ કરો તો x ની કિંમત -2 મૂકીશું કેટલી મૂકીશું x ની કિંમત -2 ધ્યાન આપજો x બરાબર -2 લેતા એટલે કે p ઓફ x ની જગ્યાએ મૂકી દઈએ છે -2 બરાબર p ઓફ -2 બરાબર -2 નો વર્ગ ઓછા 4 હવે તમને ખબર જ હશે કે -2 નો વર્ગ ઋણ સંખ્યાની બેકી ઘાત એટલે કે યુગ્મ ઘાત છે એટલે કે વર્ગ કરવાથી જવાબમાં ધન ચિહ્ન આવશે એટલે કે -2 નો વર્ગ કેટલો થશે 4 4 ઓછા 4 કેટલા આવશે જવાબ 0 એટલે કે બહુપદીમાં -2 મૂકવાથી પણ જવાબ 0 આવે છે એટલે કે આ જે બહુપદી છે ને ત્રીજો દાખલાની બહુપદી x² - 4 તે બહુપદીના 2 શૂન્ય આવ્યા કેટલા શૂન્ય આવ્યા 2 બરાબર પહેલું શૂન્ય કયું છે પહેલું શૂન્ય 2 અને બીજું શૂન્ય -2 એટલે કે શૂન્યની સંખ્યા 2 છે બરાબર ગૂંચવાતા નહીં 2 શૂન્ય છે એટલે કે શૂન્યની સંખ્યા 2 અને એ 2 શૂન્ય કયા કયા તો પહેલું શૂન્ય +2 બીજું શૂન્ય -2 ઓકે વિદ્યાર્થીઓ હમણે આપણે 3 એક્ઝામ્પલ જોયા બરાબર શૂન્ય કેવી રીતે શોધાય તેની હવે આપણે પદ્ધતિ શીખીશું એટલે હવે આપણો ટોપિક છે શૂન્ય શોધવાની પદ્ધતિ બરાબર હવે જો આપણે હમણે જે 3 એક્ઝામ્પલ જોયા તેમાં તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે આપણે x ની કોઈ પણ કિંમત લેવાની બહુપદીમાં મૂકવાની અને જે જવાબ આવે તે જોવાનો કે જવાબ 0 આવે કે નથી આવતો જો જવાબ 0 આવી ગયો તો આપણે સમજી લઈશું કે x ની જે કિંમત મૂકવાથી જવાબ 0 આવ્યો તે x ની કિંમત છે બહુપદીનું શૂન્ય ઓકે આ છે સિસ્ટમ પરંતુ આ જે સિસ્ટમ છે કે x ની કિંમત આપણે મનમાં વિચારીએ છીએ બહુપદીમાં મૂકીએ છીએ સાદરૂપ આપીએ છીએ તેમાં આપણને તરત ખબર પડી જાય દર વખતે કે x ની આ કિંમત લેવાની હું x બરાબર 5 લેવાય એટલે 0 આવી જશે 10 લેવાય એટલે 0 આવી જશે ખબર પડી જાય દર વખતે અમુક વાર ખબર પડી હોય કે દર વખતે થોડી ખબર પડે તો આપણે બહુપદીના શૂન્ય આપણને ખબર કેવી રીતે પડે એમ ડાયરેક્ટ એક મિનિટમાં આપણને ઈચ્છા થાય કે ચાલ એક મિનિટમાં મને ખબર પડી જાય તો સારું ને એમ પરીક્ષામાં પછી 50 માર્ક તમને
માની લો કે પેપર 80 માર્ક નું પેપર છે બરાબર એક દાખલો પૂછાય ગયો બહુપદી ના શૂન્ય શોધો તો તમે x ની કિંમત મૂક્યા જ કરી મૂક્યા જ કરી મૂક્યા જ કરી પણ જવાબ 0 આવ્યો જ નહીં તો પતી ગયા 3 કલાક તો શું થશે બરાબર ને તો વિદ્યાર્થીઓ તો એક સિસ્ટમ છે કે આ જે શૂન્ય શોધવાની છે ને તેની પણ એક સિસ્ટમ છે તો આપણે સિસ્ટમ શીખી લઈએ કે બહુપદી ના શૂન્ય શોધાય કેવી રીતે તો એની પદ્ધતિ શીખી લઈએ બરાબર તો બરાબર જોજો તો તમને રકમમાં એક બહુપદી આપશે એ લોકો p ઓફ x બરાબર તો સિસ્ટમ એવું કહે કે જો તમારે બહુપદી p ઓફ x છે ને તેનો જવાબ 0 લાવવો છે x ની કિંમત મૂકીને જવાબ શું લાવવો છે 0 લાવવો છે ને તો તમારે શું કરવાનું ખબર ઊંધું કરવાનું રિવર્સ પ્રોસેસ બરાબર કઈ પ્રોસેસ રિવર્સ એટલે કે જે બહુપદી p ઓફ x એટલે આપણી જે રકમ છે ને તે રકમને 0 ધરી લેવો માની લેવો કે p ઓફ x બરાબર 0 આવું કર્યા પછી તમને એક સમીકરણ મળશે આ જે p ઓફ x છે ને p ઓફ x માની લો કે આ પહેલો દાખલો બરાબર અથવા ચાલો એક એક્ઝામ્પલ જાતે બનાવીએ કે x 5 તો આ જે p ઓફ x છે તેનો x 5 ને p ઓફ x માં મૂકી દેવો એટલે કે x 5 એના બરાબર 0 બસ તો જો આ સમીકરણ બની ગયું બરાબર નું ચિહ્ન આવ્યું એટલે આ શું બની ગયું સમીકરણ બની ગયું હવે આ સમીકરણ ને આપણે ઉકેલવાનું એટલે કે x ની કિંમત શોધવાની x ની કિંમત શોધવા માટે આ -5 ને જમણી બાજુ લઈ જાઓ એટલે કે x બરાબર -5 આપણે પહેલી બાજુ લઈ જશું તો થઈ જશે -5 તો આ જે x ની કિંમત -5 આવે તે છે આપણી બહુપદી p ઓફ x નું શૂન્ય બરાબર તમે ચેક કરવું હોય તો કરી જુઓ કે આ -5 ને આ રકમમાં મૂકો x ની જગ્યાએ તો -5 -5 કેટલા થઈ જશે 0 થઈ જશે ને એટલે કે -5 મૂકવાથી બહુપદીનો જવાબ 0 આવે છે એટલે -5 એ p ઓફ x નું શું છે શૂન્ય છે પરંતુ એક સિસ્ટમ આપણને મળી ગઈ કે શૂન્ય આ રીતે કરવાનું કે p ઓફ x બરાબર 0 લઈ લેવો સમીકરણ જે આવે તેનું સાદુરૂપ આપો x ની કિંમત શોધો અને એ x ની કિંમત એ છે આપણને જે જોઈતું છે તે શું જોઈએ છે આપણને બહુપદીનું શૂન્ય બરાબર ચાલો તો હવે આગળ આપણે બીજા 3 એક્ઝામ્પલ જોઈએ તો આ જે 3 એક્ઝામ્પલ મેં લખેલા છે તો એ હમણાં જે આપણે 3 એક્ઝામ્પલ જોયા ને તે જ એ 3 એક્ઝામ્પલ માં શું કર્યું કે જાતે જ આપણે મગજ વાપર્યું બરાબર જુદી જુદી કિંમત વિચારી ને મૂકી ઓકે તો અત્યારે હવે આપણે સિસ્ટમ થી જોઈએ કે આ સિસ્ટમ આપણે જે આગળી શૂન્ય આપણે ચેક કરેલા હતા તે શૂન્ય આપે છે કે નથી આપતા તો કરીએ સ્ટાર્ટ તો પહેલી રકમ છે p ઓફ x બરાબર x ઓછા 1 તો સૌથી પહેલું કામ p ઓફ x ને શું લેવાનું છે આપણે p ઓફ x બરાબર સિસ્ટમ શું કહે છે p ઓફ x બરાબર 0 લેતા p ઓફ x ની કિંમત રકમમાં છે x ઓછા 1 તો આ જે p ઓફ x છે તેની જગ્યાએ આપણે મૂકી દઈએ છીએ x ઓછા 1 ને એના બરાબર શું છે 0 એના પછીનો સ્ટેપ x ને કરતા બનાવો એના માટે ઓછા 1 ને જમણી બાજુ લઈ જાઓ તો x બરાબર કેટલા થશે -1 તો આ જે બહુપદી p ઓફ x છે તેનું શૂન્ય -1 તો આગળ આપણે જે આ 3 એક્ઝામ્પલ જોઈલા તેમાં પહેલા એક્ઝામ્પલ માં આપણે 1 મૂકીને ચેક કરેલું ને જવાબ 0 આવેલો અને આ સિસ્ટમ પણ તમને કહે છે કે x બરાબર 1 એ બહુપદી નું શૂન્ય છે બરાબર સિસ્ટમ મસ્ત છે ને ચલો બીજો દાખલો p ઓફ x બરાબર 2x+3 તો સિસ્ટમ પ્રમાણે p ઓફ x બરાબર શું લેશું આપણે 0 એના પછી p ઓફ x ની કિંમત મૂકી દેવો શું છે p ઓફ x ની કિંમત 2x+3 2x+3 બરાબર 0 એના પછી x ને કરતા બનાવો એના માટે સૌથી પહેલા આપણે -3 ને પેલી બાજુ લઈ જઈએ તો 2x બરાબર કેટલા થશે -3 અને એના પછી x ને કરતા બનાવવા માટે આ જે 2 છે તે x સાથે ગુણાકારમાં કહેવાય બાજુ પલટ કરીએ તો ભાગાકારમાં એટલે કે છેદમાં જાય તો 2 એ -3 ના છેદમાં જશે તો x બરાબર આવશે -3 ના છેદમાં 2 એટલે કે આ જે બહુપદી છે p ઓફ x તેનું શૂન્ય છે -3 ના છેદમાં 2 આગળ પણ મેં -3 ના છેદમાં 2 મૂકેલું ને 0 આવેલું બરાબર પણ ત્યારે જરાક વિચારતી વખતે મહેનત માંગી લીધેલી મને તો કદાચ ખબર પડી જાય પણ તમને સ્ટાર્ટિંગમાં મહેનત માંગશે બરાબર તમે થોડો એક્સપિરિયન્સ લેશો આ બધા દાખલાઓનો બરાબર 25-30 દાખલા કરી નાખશો ને એટલે તમને પણ ઓટોમેટિક ખબર પડવા માંડે કે આ અમુક દાખલા બહુ ઈઝી હોય તરત ખબર પડે કે આ એક્સ છે તો -3 ને નીચે 2 લઈએ તો 2 ઉડી જાય -3 + 3 0 થઈ જાય આ રીતે પણ આપણને ખબર પડી જાય બરાબર પણ તો અમુક દાખલામાં મારી પણ બાઉન્ડરી બહાર જતા રહી કે મારે પણ આવી ગણતરી કરવી જ પડે તો જ ખબર પડે આવશે એવા દાખલા જોયા કરો ચલો ત્રીજો દાખલો p ઓફ x બરાબર x² - 4 તો સિસ્ટમ પ્રમાણે p ઓફ x ને આપણે શું લઈ લેશું 0 ઓકે ચલો p ઓફ x ની કિંમત શું છે x² - 4 છે મૂકી દઈએ માટે x² - 4 = 0 હવે આપણે x ને કરતા બનાવવાનો છે
तो અહીંયા આપણે એક સૂત્રની મદદ લઈએ છે x ને શોધવા માટે બરાબર આ દ્વિઘાત બહુપદી બની ગઈ એના આપણે અવયવ કરવા પડશે અને એ અવયવ માટે આપણી પાસે એક સૂત્ર છે સૂત્ર યાદ કરીએ કયું સૂત્ર a² - b² તો આનું સૂત્ર શું આવશે તો સૂત્ર આવશે પહેલા કૌંસમાં a - b બીજા કૌંસમાં a - b સાતમા કે આઠમા ધોરણથી તમે આ સૂત્ર શીખો છો બરાબર અને આ સૂત્ર તો એટલું સામાન્ય સૂત્ર છે કે મોટા ભાગના ચેપ્ટર આપણી આ જે ગણિત છે ધોરણ 10 કે મોટા ભાગના ચેપ્ટરમાં ઘણા બધા દાખલા એવા નીકળશે કે જેમાં આ સૂત્રનો ઉપયોગ આવશે તો ચાલો સૂત્રની મદદથી આગળ વધીએ હવે આ જે x છે તેને આ રીતે કૌંસમાં x નો સ્ક્વેર લખી શકાય ને અને 4 તો કોનો વર્ગ 4 લખાય કોનો વર્ગ 2 નો એટલે કે 2 નો વર્ગ 4 ઓકે તો જો આ સૂત્ર પ્રમાણે આ રકમ સેટ થઈ છે બરાબર બંને બાજુ સ્ક્વેર છે વચ્ચે ઓછાનું ચિહ્ન છે તો સૂત્રની મદદથી અવયવ પાડો તો પહેલો અવયવ એટલે કે પહેલા કૌંસમાં આવશે x - 2 અને બીજા કૌંસમાં આવશે x - 2 એના બરાબર શું છે 0 છે હવે આ બંને કૌંસ ગુણાકારમાં છે બે કૌંસનો ગુણાકાર જો 0 થતો હોય તો એ 0 ને આપણે બંને કૌંસને આપી શકીએ છીએ એટલે કે આ 0 ને બંને કૌંસને સેપરેટ કરી શકીએ છીએ તો સેપરેટ કરીએ છીએ એટલે કે પહેલો કૌંસનો x - 2 એના બરાબર 0 અથવા ઓર x - 2 બરાબર 0 ઓકે હવે એક સેટ બાકી છે કે x ને કરતા બનાવો તો x બરાબર - 2 ને આપણે પહેલી બાજુ લઈએ તો - 2 અને - 2 ને આપણે પહેલી બાજુ લઈ જઈએ તો - 2 એટલે કે આપણને આ દાખલામાં સાદું રૂપ આપવાથી x ની બે કિંમત મળી કેટલી બે કિંમત અને એ બે કિંમત કઈ કઈ તો પહેલી કિંમત છે 2 અને બીજી કિંમત છે -2 એટલે કે આ જે બહુપદી છે એના બે શૂન્ય આવ્યા ને આગળ વાત કરેલી તે પ્રમાણે ઓકે તો બહુપદીનું શૂન્ય છે 2 અને -2 ઓકે વિદ્યાર્થીઓ હવે આપણે સ્ટાર્ટ કરીએ આગળનો ટોપિક તો સુલેખ બહુપદીના શૂન્ય બરાબર એટલે કે હવે આપણે આના પછીના જે ટોપિક છે તેમાં ત્રણ પ્રકારની બહુપદીના શૂન્યનો આપણે અભ્યાસ કરવાના છે તેમાંની પહેલી છે સુલેખ એના પછી દ્વિઘાત બહુપદી એટલે કે બે ઘાતવાળી અને એના પછી ત્રિઘાત બહુપદી એટલે કે ત્રણ ઘાતવાળી બહુપદી બરાબર આપણી જે ટેક્સ્ટબુક છે એમાં જે ચેપ્ટર નંબર 2 બહુપદીઓ છે તેના એકોર્ડિંગ ટુ આપણે જો ચાલીએ તો આપણે આ ત્રણ પ્રકારની બહુપદીઓનો અભ્યાસ કરવાનો છે તો સુલેખ બહુપદીનો અભ્યાસ સ્ટાર્ટ કરીએ છીએ બરાબર તો સૌથી પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે સુલેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું છે તો 9મા ધોરણમાં આવેલું છે કે સુલેખ બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું આવશે p(x) = ax - b બરાબર આ જે x છે તે આપણો ચલ છે અને ચલ x ની ઘાત કેટલી છે 1 ઘાત છે બરાબર 1 ઘાત વાળી બહુપદીને તો સુલેખ બહુપદી કહેવાય ને ખ્યાલ આવશે તમને સુલેખ બહુપદી એટલે કે 1 ઘાત વાળી બહુપદી બરાબર હવે આ જે x ની 1 ઘાત વાળું પદ છે તેનો સહગુણક કોણ છે સ્મોલ a અને આ જે સ્મોલ a છે તેની કિંમત 0 ન થવી જોઈએ સમજ પડે છે સ્મોલ a ની કિંમત જો 0 થઈ જતી હોય તો આ x ની 1 ઘાત વાળું પદ એ નીકળી જશે એટલે કે આ બહુપદી સુલેખ બહુપદી રહેશે નહીં એટલા માટે અહીં એક શરત ઉમેરવી પડે કે આ સ્મોલ a ની કિંમત 0 લઈ શકાય નહીં આગળ વધીએ હવે જુઓ આ જે સુલેખ બહુપદી છે ને p(x) = ax - b તો એ સુલેખ બહુપદીના શૂન્યનું જે સ્વરૂપ છે તે ચોક્કસ છે ફિક્સ છે બરાબર દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદીના શૂન્યનું સ્વરૂપ ફિક્સ નથી બરાબર એ રકમ પર ડિપેન્ડ કરે સ્વરૂપ કોના પર ડિપેન્ડ કરે રકમ પર પરંતુ સુલેખ બહુપદીમાં કોઈ ભી રકમ આપી દે એક શૂન્યનું સ્વરૂપ જ છે આખું ફિક્સ તો એ ફિક્સ સ્વરૂપ છે શું તે આપણે જોઈએ મતલબમાં આપણે આ જે રકમ છે એટલે કે આ જે વ્યાપક સ્વરૂપ છે p(x) = ax - b તેને એક દાખલો સમજીને આના શૂન્ય શોધીએ દાખલો સમજીને શૂન્ય શોધીએ તો દાખલાનું પહેલું સ્ટેપ શૂન્ય શોધવાનું શું છે તો પહેલું સ્ટેપ છે p(x) = શું લેવાનું 0 લેવાનું સ્ટાર્ટ કરીએ p(x) = 0 લેતા p(x) ની કિંમત મૂકી દેવો શું છે કિંમત ax - b = 0 x ને કરતા બનાવવા માટે - b ને પેલી બાજુ લઈ જઈએ ax બરાબર - b સ્મોલ a ને છેદમાં લઈ જઈએ x બરાબર - b ના છેદમાં a એટલે કે આ છે - b ના છેદમાં a એ આપેલી સુલેખ બહુપદી ax - b નો શૂન્ય છે સમજ પડે છે
એટલે કે સુરેખ બહુપદી ax વત્તા b નું શૂન્ય આ સ્વરૂપનો આવશે માઈનસ b ના છેદમાં a સ્વરૂપનો આવશે આપણે એક એક્ઝામ્પલ જોઈએ પહેલું એક્ઝામ્પલ p of x બરાબર 2x વત્તા 3 બરાબર તો સૌથી પહેલું સ્ટેપ p of x બરાબર શું લેશું આપણે 0 p of x ની કિંમત મૂકી દેવો 2x વત્તા 3 બરાબર 0 x ને કરતા બનાવો એટલે કે 2x બરાબર વત્તા 3 પહેલી બાજુ જશે એટલે ઓછા 3 આવશે અને આ બેને છેદમાં લઈ જાવો એટલે કે x બરાબર માઈનસ 3 ના છેદમાં 2 બરાબર તો આ બંનેને મેચ કરો બરાબર જો આ છે a અને આ છે b તો b ની જગ્યાએ 3 આવે છે તો હા આવી જાય છે અને a ની જગ્યાએ કેટલા આવી જાય છે 2 અને આગળ માઈનસ નું ચિહ્ન પણ આવી જાય છે સમજ કરે છે એટલે કે આ ટાઈપના બધા શૂન્ય આવે છે હવે અહીંયા કોઈક સાદુરૂપ અપાતું હોય ભાગ ઉડાડવાનો હોય તો ઉડાડી દેવાનું ચિહ્નનું સાદુરૂપ હોય ભાગ ઉડાડવાનો હોય બરાબર તો હવે સુરેખ બહુપદીના શૂન્યનું સ્વરૂપ સમજ્યા પછી આ એક્ઝામ્પલ સમજ્યા પછી હવે આપણે આલેખને સમજીએ બરાબર એક વસ્તુ પહેલા તમને કહી દઉં કે પરીક્ષામાં આલેખ દોરવાના પૂછાતા તો નથી આજ સુધી તો નથી પૂછાયા ગયા વર્ષના જે એનસીઈઆરટી નું પેપર છે તેમાં આલેખ પૂછાયો આલેખ દોરવાનો નથી પૂછાયો પરંતુ આલેખ આધારિત એક પ્રશ્ન પૂછાયો છે બરાબર હવે આલેખને લાગુ પડતો જે પ્રશ્ન છે તે તમને ક્યારે આવડે જો તમે આલેખ દોરવાની પ્રેક્ટિસ કરી હોય ત્યારે આવડે ત્યારે તમને પ્રોપર સમજ પડે વ્યવસ્થિત રીતે ત્યારે સમજ પડે ત્યારે કે જ્યારે તમે જાતે આલેખ દોર્યા હોય ત્યારે એટલે આપણે દરેક પ્રકારની બહુપદીના એક બે આલેખ સમજી લઈએ ચલો તો સુરેખ બહુપદીનો એક આલેખ સમજીએ એટલે કે આ જ એક્ઝામ્પલ તો ધ્યાન આપજો આલેખ દોરવા માટે આપણને શું જોઈશે કિંમતો જોઈશે બરાબર તો જો આ જે કોષ્ટક છે તેમાં બહુપદી p of x ની જુદા જુદા ચલ x આ ચલ x ની જુદી જુદી કિંમતો આગળની અમુક કિંમતો મેં શોધી છે હું તમને એક કિંમત સમજાવું છું બરાબર તો આપણે સમજીએ ચલો પહેલી કિંમત માઇનસ 2 સમજીએ કે માઇનસ 2 લેવાથી જવાબ શું આવે તો જો અહીંયા ધ્યાન આપજો આ જે રકમ છે તેમાં x ની જગ્યાએ આપણે મૂકી દઈએ છે માઇનસ 2 બરાબર એટલે કે p ઓફ માઇનસ 2 બરાબર x ની જગ્યાએ માઇનસ 2 મૂકો એટલે કે 2 કૌંસમાં માઇનસ 2 વત્તા 3 સાદું રૂપ આપો 2 2 કેટલા થશે 2 2 4 અને આ માઇનસ ચિહ્ન વત્તા 3 સાદું રૂપ આપો ચિહ્ન જુદા જુદા હોવાથી આ બંનેની બાદબાકી થાય 4 માંથી 3 જાય તો 1 આવશે અને મોટો 4 હોવાથી ઓછાનું ચિહ્ન એટલે કે p ઓફ માઇનસ 2 નો જવાબ આવે છે ઓછા 1 એટલે કે રકમમાં માઇનસ માઇનસ 2 મૂકવાથી માઇનસ 1 આવે છે હવે તમારા માટે છોડું છું આ બે એક્ઝામ્પલ કે આ 2 મૂકવાથી જવાબ 7 કેવી રીતે આવ્યો તે તમે જાતે ચેક કરો અને 1 મૂકવાથી 5 કેવી રીતે આવ્યો તે પણ હવે આપણે સીધો આલેખ જોઈએ તૈયાર બધા ધ્યાન આપતા રહેજો હવે જુઓ આ જે x ની કિંમત છે તે આપણે x અક્ષ પર લેવાની રહેશે અને આ જે p of x ના જે જવાબ આવ્યા તેને y અક્ષ પર લેવાની રહેશે બરાબર તો ધ્યાન આપો x અક્ષ પરનું બિંદુ છે -2 આ રહ્યું અને y અક્ષ પરનું બિંદુ -1 તે આ રહ્યું તો આ બંને બિંદુને ભેગા કરો એટલે આ બંને બિંદુ ત્રીજા ચરણમાં આ જગ્યાએ ભેગા થાય છે અને ભેગા થતું બિંદુ આપણે દોરી દીધું એના પછી x અક્ષ પર 2 અને y અક્ષ પર 7 તો આ x અક્ષ પર આ 2 અને y અક્ષ પર 7 તો એ બંનેને ભેગા કરો તો ભેગા કરીએ તો આશરે આ જગ્યાએ આવે છે બરાબર ચલો એના પછીનો બિંદુ 1 5 x અક્ષ પર 1 અને y અક્ષ પર કેટલા લેવાના છે 5 તો આ રહી ગયા બરાબર ચલો એટલે કે આ બિંદુ આવ્યું હવે જો આપણે 3 બિંદુ લીધા છે 3 બિંદુ હવે 3 બિંદુને તમે ધ્યાનથી જો તો 3 બિંદુમાંથી આપણે એક લીટી પસાર કરી શકીએ છીએ એટલે કે એક રેખા દોરી શકીએ છીએ તો જો તો હું આ રેખા દોરું છું બરાબર જોજો બરાબર તમારે ફૂટપટ્ટીનો અને પેન્સિલનો ઉપયોગ કરવાનો આલેખ દોરવા માટે તો આ જે રેખા આવી તે રેખા આપેલી બહુપદી p of x નો શું દર્શાવે છે આલેખ દર્શાવે છે તો આપણી બહુપદી p of x બરાબર શું છે 2x 3 તો અહીં એક છેડા પર આ રેખાના કોઈ એક છેડા પર એટલે આ બે માંથી કોઈ એક જગ્યાએ લખી દેવાનું કે p of x બરાબર 2x 3 તો જો તમે એક વસ્તુ જોઈ શકો છો કે સુરેખ બહુપદી જે છે આપણી સુરેખ બહુપદી તો તે સુરેખ બહુપદીનો આલેખ કેવો આવ્યો આલેખનો આકાર શું આવ્યો તો આ જે આકાર છે ને તે આકાર એટલે કે સીધી રેખા કઈ રેખા સીધી રેખા એટલે કે એને આપણે બોલીએ સુરેખા સુરેખાનો અર્થ થશે સીધી રેખા તો આકારને બરાબર યાદ રાખો તમે કોઈ પણ ઘરે તમે જાતે તમે કોઈ એક એક્ઝામ્પલ બનાવો બરાબર સુરેખ બહુપદીનો માની લો કે 2x 3 ની જગ્યાએ 5x 4 3x 2 એવું કોઈ જાતે એક્ઝામ્પલ બનાવો આ રીતે એક આલેખ દોરવાની કોશિશ કરો અહીંયા 3 બિંદુ લીધા એની જગ્યાએ 4 બિંદુ લેવો 5 બિંદુ બરાબર જેટલા વધારે બિંદુ લેશો એટલો આલેખ તમારો વધારે પરફેક્ટ આવશે બરાબર
તો હવે તમે આલેખ દોરશો તો ગેરંટી આપીને કહી દઉં કે સુરેખ બહુપદીનો આલેખ સુરેખા જ આવે, સુરેખ બહુપદી એટલે કે સુરેખા। બીજી એક વસ્તુ ઓબ્ઝર્વ એવી કરવાની છે કે આ જે આલેખ છે ને, આલેખ એક્સ અક્ષને કયા બિંદુમાં છેદે છે, બરાબર એક્સ અક્ષને કયા બિંદુમાં, તો આ બિંદુમાં છેદે છે, બરાબર। હવે આ બિંદુને તમે ધ્યાનથી જુઓ તો આ બિંદુનો યામ શું છે, તો માઇનસ એક અને માઇનસ બે ની વચ્ચે આવે છે, એટલે કે માઇનસ એક પોઈન્ટ પાંચ, અને વાય એક્સ અક્ષ પરનું બિંદુ હોવાથી વાય યામ કેટલો છે, આનો ઝીરો છે। હવે તમને ખ્યાલ આવી જશે કે આ માઇનસ એક પોઈન્ટ પાંચ એટલે કે ત્રણ ના અડધા, એટલે કે ત્રણ ના છેદમાં બે અને આ ઝીરો બેઠું, બરાબર। તો એક વસ્તુ તમે જુઓ તો આ માઇનસ ત્રણ ના છેદમાં બે એ શું છે, તો આ જે આપણી બહુપદી છે ને બે એક્સ વત્તા ત્રણ, તેનું શૂન્ય છે। એટલે કે તમે એક વસ્તુ ઓબ્ઝર્વ એવી કરશો અહીં કે આપેલી બહુપદીનો આલેખ એક્સ અક્ષને જે બિંદુમાં છેદે, એક્સ અક્ષને જે બિંદુમાં છેદે તે બિંદુનો એક્સ યામ કયો યામ, એક્સ યામ, એક્સ યામ એ આપેલી બહુપદીનું શૂન્ય દર્શાવે છે। શું દર્શાવે છે, શૂન્ય। આ વસ્તુ પરીક્ષામાં પૂછાય છે, યાદ રાખો, બરાબર, કે એક્સ યામ શું દર્શાવે છે, આપેલી બહુપદીનું શૂન્ય દર્શાવે છે। અને અમુક દાખલાઓમાં પણ પૂછાય છે કે બહુપદી એક્સ અક્ષને જ્યાં છેદે, બરાબર, તમને આલેખ દોરીને આપી દેશે અને પૂછશે કે આલેખ પરથી શૂન્ય કયું છે, તો આ રીતે ખબર પડે। બીજી એક વસ્તુ કે સુરેખ બહુપદી છે ને, સુરેખ બહુપદી તેનું તમે સ્વરૂપ જોયું કે એના જે શૂન્ય છે તે શૂન્યનું સ્વરૂપ છે માઇનસ બી ના છેદમાં એ, એટલે કે તમને કોઈ પણ બહુપદી આપી દે તમને એનું એક શૂન્ય મળશે, કેટલું શૂન્ય મળશે, એક શૂન્ય, નહીં એક કરતા વધારે શૂન્ય મળશે કે ના એક કરતા ઓછા, એક અને માત્ર એક જ શૂન્ય, એટલે કે સુરેખ બહુપદીને કેટલા શૂન્ય હોય છે, અનન્ય, અનન્ય નો અર્થ થાય એક અને માત્ર એક। પરીક્ષામાં આવા સવાલ પણ પૂછાય છે કે સુરેખ બહુપદીના શૂન્યની સંખ્યા કેટલી, તો કેટલી, અનન્ય, એટલે કે એક અને માત્ર એક। કોઈ પણ સુરેખ બહુપદી હોય એને ગેરંટી સાથે કહીએ છીએ કે એક શૂન્ય આવે। હવે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્યનો અભ્યાસ કરીશું, બરાબર, સુરેખનો અભ્યાસ કર્યો, હવે આપણે દ્વિઘાત બહુપદીના શૂન્યનો અભ્યાસ કરીએ। તો સૌથી પહેલી વસ્તુ કે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ શું આવશે તે જોઈ લઈએ। તો તમને યાદ હશે દ્વિઘાત, દ્વિ એટલે કે બે ઘાત વાળી બહુપદી, બરાબર, તો બે ઘાત આવે એટલા માટે એનું વ્યાપક સ્વરૂપ છે ax² + bx + c। હવે તમે સમજી શકો છો કે બે ઘાત વાળા પદનો જે સહગુણક છે એ ઝીરો થવો જોઈએ નહીં, એટલે કે a is not equal to 0, બરાબર। હવે તમે એક બીજી વસ્તુ અહીંયા એવી જોશો કે જે સુરેખ બહુપદી છે ને, સુરેખ બહુપદી તેનું જે શૂન્ય છે તે શૂન્યનું એક સ્વરૂપ ફિક્સ હતું માઇનસ બી ના છેદમાં એ, પરંતુ દ્વિઘાત બહુપદીના શૂન્યનું સ્વરૂપ ફિક્સ નથી, બરાબર, એના જે શૂન્ય છે તે શૂન્ય શોધવાનું આગળ જતા અમુક સૂત્ર બી આવે સ્પેશિયલ, બરાબર, પરંતુ એ સૂત્રથી જે જવાબ આવે તે અમુક વાર જવાબ આવી જાય, અમુક વાર જવાબ નહીં આવે, બરાબર, એટલે ખોટા આવે એવું નથી કેતો, પરંતુ જવાબ જ નહીં આવે, શૂન્ય મળે જ નહીં। મતલબમાં દ્વિઘાત બહુપદીમાં કેવું થાય, અમુક વાર બે શૂન્ય મળે, અમુક વાર એક જ શૂન્ય મળે, અમુક વાર શૂન્ય જ ન મળે, આવું બધું થાય, બરાબર, એટલા માટે દ્વિઘાત બહુપદીના શૂન્યનું કોઈ ચોક્કસ સ્વરૂપ નથી। તો આપણે કરવાનું કઈ નથી, આપણે તો ખાલી દાખલા સમજવાના છે અત્યારે દ્વિઘાત બહુપદીના। તો જુઓ, તો આ પહેલો દાખલો છે તેમાં આપણે શૂન્ય શોધવાનું સ્ટાર્ટ કરીએ। તો p of x બરાબર x² - 3x - 4, તો સૌથી પહેલું સ્ટેપ કે p of x બરાબર 0 લેતા p of x ની કિંમત મૂકી દેવો, શું છે p of x ની કિંમત, x² - 3x - 4 બરાબર 0। હવે આપણે શૂન્ય શોધવા માટે x ની કિંમત શોધવી પડે, બરાબર, હવે x ની કિંમત કેવી રીતે શોધીએ, તો અહીંયા જે સમીકરણ બને છે તે સમીકરણમાં તમારે અવયવ પાડવા પડશે, શું કરવું પડશે, અવયવ પાડવાના। તો અવયવ પાડવાનો આપણે પહેલા ભાગ અને બીજા ભાગમાં શીખી ગયા હતા, યાદ છે ને તમને બધાને, બરાબર, ચાલો તો ધ્યાન આપજો, પ્રથમ પર x² નો સહગુણક છે 1, એટલે આપણે ડાયરેક્ટ અવયવ લખી શકીશું અહીંયા, ઓકે, ચાલો આ જે 4 છે 4 તેના આપણે બે અવયવ એવા શોધવાના કે જેની બાદબાકી કેટલી થાય, બાદબાકી 3 થાય, તો કયા બે અવયવની બાદબાકી 3 થાય, 4 એકા 4, 4 માંથી 1 જાય તો કેટલા આવી જશે 3, એના પછી બંનેને ચિહ્ન આપી દેવો, અંતિમ પર ઓછા હોવાથી બંનેના ચિહ્ન જુદા જુદા, મધ્યમ પદનું ચિહ્ન મોટા 4 ને અને નાના જે 1 છે તેને વત્તાનું ચિહ્ન। હવે ડાયરેક્ટ અવયવમાં બંને બાજુ ચલ x ઓછા 4, x ઓછા 4 ના કૌંસમાં આવશે x વત્તા 1 બરાબર 0, ખ્યાલ આવશે તમને, આગળ વધીએ। હવે આ બંને કૌંસનો ગુણાકાર 0 થાય છે, તો આ 0 ને આપણે બંનેને સેપરેટ કરીશું, x ઓછા 4 બરાબર 0 ઓર x વત્તા 1 બરાબર 0,
માટે x ને કરતા બનાવો એટલે કે x બરાબર વત્તા 4 ઓર x બરાબર ઓછા 1 એટલે કે આ જે બહુપદી છે p ઓફ x તે બહુપદીના બે શૂન્ય આવ્યા પહેલું શૂન્ય છે 4 અને બીજું શૂન્ય કયું છે -1 ખ્યાલ આવે છે ને હવે આપણે આ જે દ્વિઘાત બહુપદી છે તેનો આલેખ સમજીએ શું સમજીએ આલેખ તો આલેખ દોરવા માટે તમને ખબર જ છે કે બિંદુની જરૂર પડે સુરેખ બહુપદીના આલેખમાં આપણે 3 બિંદુની મદદ લીધી કેટલા બિંદુની 3 બિંદુની પરંતુ દ્વિઘાત બહુપદી જેમ જેમ તમે ઉપરની ઘાત પર જશો 2 ઘાત 3 ઘાત 4 ઘાત તેમ તેમ આલેખ અમુક અનિયમિત આકાર ધારણ કરે બરાબર અનિયમિત આકાર ધારણ કરે તો તેવા સમયે આપણે વધારે બિંદુની જરૂર પડે તો અહીં મેં 5 બિંદુની મદદ લઈ છે બરાબર કેટલા બિંદુ 5 બિંદુની મદદ લીધી છે તો એ 5 બિંદુમાં કોઈ એક બિંદુ હું તમને અત્યારે સમજાવું છું તો એ આપણે લઈએ 2 કયો બિંદુ લઈ લઈએ 2 ચલો 2 માટે જોઈએ તો રકમમાં જ્યાં પણ x દેખાય તો ત્યાં આપણે 2 મૂકીશું એટલે કે p ઓફ 2 બરાબર 2 નો વર્ગ ઓછા 3 x ની જગ્યાએ આવી જશે 2 ઓછા 4 સાદું રૂપ આપો 2 નો વર્ગ કેટલો થાય 4 ઓછા 3 2 6 ઓછા 4 જો આ છે વત્તા 4 અને આ છે ઓછા 4 એ કેન્સલ થઈ જાય એટલે આવશે ઓછા 6 એટલે કે 2 મૂકવાથી જવાબ આવે છે ઓછા 6 ઓકે તે જ રીતે તમે આ બધા બિંદુ તમે જાતે ઘરે બેસીને એકવાર તમારી નોટમાં ચેક કરજો એટલે તમને પણ ખ્યાલ આવે બરાબર હવે આપણે આલેખને સમજીએ બધા બિંદુને આલેખમાં મૂકીએ છીએ તો પહેલો બિંદુ મૂકી દેવો 0 -4 x અક્ષ પર 0 છે બરાબર x એમ 0 છે એટલે y અક્ષ પર આ બિંદુ -4 શોધો અને ત્યાં જ આપણે પોઈન્ટ મૂકી દેવો એટલે કે -4 બરાબર y અક્ષ પરનું બિંદુ -4 x એમ 0 હોવાથી બિંદુ y અક્ષ પર આવે અને કયા પોઈન્ટ પર -4 પર એના પછીનું બિંદુ છે 1 -6 એટલે આ x અક્ષ પર 1 અને y અક્ષ પર -6 આ બંનેને ભેગા કરો ઓકે ચલો એના પછીનું બિંદુ 2 -6 તો આ છે 2 અને આ -6 બંને ક્યાં ભેગા થાય છે આ બિંદુ બે બરાબર થોડું ઉપર નીચે થાય તો તમને ખ્યાલ આવી જશે ને એના પછી આવે છે 4 0 બરાબર 4 કઈ અક્ષ પર લેવાના x અક્ષ પર અને y એમ 0 હોવાથી એ જે 4 છે x અક્ષ પર તે જ આપણું બિંદુ છે આ x અક્ષ પર છે આ 4 અને એના પછી -1 0 એ પણ કઈ અક્ષ પર આવશે x અક્ષ પર એટલે કે x અક્ષ પર આ -1 ઓકે તો આ 1 2 3 4 અને 5 બિંદુને જોડીને તમારે આલેખ દોરવાનો છે જોડવાના કેવી રીતે છે જો અહીંયા એક એક્ઝામ્પલ મેં સમજાવ્યું છે કે હવે તમને આ 4 બિંદુ આપી દીધા તો તમે એને આ રીતે ફૂટપટ્ટીથી નહીં જોડી શકો આ રીતે જોડશો તો ખોટું બરાબર આ રીતે નહીં જોડાય તો જોડવાના કેવી રીતે તો જો જોડવાને એટલે કે તમારે ફૂટપટ્ટીની મદદ નથી લેવાની પેન્સિલનો ઉપયોગ કરીને હાથને એકદમ સાદાઈથી વળાંક આપવાનો છે આ રીતે બરાબર એકદમ આ બિંદુ ટુ બિંદુ આગળ વધતા જાઓ અને એક સાદો મસ્ત એક વળાંક આપો આ રીતે ખ્યાલ આવે છે એટલે કે આ છે આપણો આલેખ આપણી જે બહુપદી છે p ઓફ x બરાબર x નો વર્ગ ઓછા 3x ઓછા 4 તેનો આ આલેખ આવી ગયો બરાબર તો અહીંયા લખી દેવો કે p ઓફ x બરાબર x નો વર્ગ ઓછા 3x ઓછા 4 ખ્યાલ આવશે તમને હવે આપણે આલેખનો આકાર જોઈએ તો આ જે આલેખ છે તે વક્ર છે શું છે વક્ર અને આ વક્રનું નામ શું છે તો આ વક્રનું નામ છે પરવલય શું નામ છે આ વક્રનું નામ પરવલય બરાબર બીજી એક વસ્તુ પરવલય જેવો આકાર છે તમે પરવલય શબ્દ સાંભળ્યો હશે બરાબર આપણે કોઈ એક દરો છે દરો તેને આપણે હવામાં આ રીતે નાખીએ તો એની જે ગતિ છે તે પરવલય આકારની ગતિ બને બરાબર તો આ પરવલય છે ઓકે ચલો એના પછી તો બીજી એક વસ્તુ અહીંયા ધ્યાનમાં લેવાની છે કે આ જે પરવલય છે ને તે ઉપરની દિશામાં ખુલે છે કઈ દિશામાં ઉપરની દિશામાં અમુક આલેખ આના પછી આપણે જોશું કે એમાં અમુક આલેખ એવા આવશે કે જેમાં પરવલય નીચેની દિશામાં ખુલે તો આપણે રકમ પરથી પણ નક્કી કરી શકીએ છીએ કે પરવલય કઈ દિશામાં ખુલશે તો એ કેવી રીતે તો રકમ જે છે રકમ તો સૌથી પહેલા વ્યાપક સ્વરૂપ સમજો તો આ જે x² છે ને x² તેનો સહગુણક છે સ્મોલ a હવે આ જે સ્મોલ a છે તેની કિંમત કાં તો 0 કરતા મોટી હશે કાં તો 0 કરતા નાની 0 કરતા મોટી એટલે કે ધન અથવા 0 કરતા નાની એટલે કે ઋણ બરાબર 0 તો ન હોય જો આ જે સ્મોલ a છે x² નો સહગુણક સ્મોલ a ની કિંમત 0 કરતા મોટી હોય તો જે પરવલય છે ને તે ઉપરની દિશામાં ખુલે કઈ દિશામાં ખુલે ઉપરની એટલે કે આ દાખલામાં જુઓ આ દાખલામાં સ્મોલ a એટલે કે x² નો સહગુણક કેટલો છે 1 છે અને 1 એટલે વત્તા કહેવાય ને વત્તા એટલે 0 કરતા મોટા હોવાથી આ લેખ ઉપરની દિશામાં ખુલે છે પરવલય ઉપરની દિશામાં ખુલે હવે a ની કિંમત જો 0 કરતા નાની હોય તો પરવલય નીચેની દિશામાં ખુલશે કઈ દિશામાં નીચેની દિશામાં
तो आ जे एनी किंमत 0 करता नानी એટલે કે x સ્ક્વેર જે છે ને x સ્ક્વેર તેનો સહગુણક ઋણ હોય તેનો એક દાખલો આપણે હવે જોશું। चलो तो हम अपने सेकंड एग्जांपल स्टार्ट करिए। सेकंड एग्जांपल p ऑफ x बराबर माइनस बे एक्स नो वर्ग वत्ता एक्स वत्ता दस। आ एग्जांपल में मैं नव शू लेव छू तो नवीन प्रमाण जो हो जो आज एक्स स्क्वेर छे तेनो सहगुणक छे माइनस बे। आगर बात करेली ते प्रमाणे के एक्स स्क्वेर ना सहगुणक पर आधार रखे के आलेख में जे परवलय छे ते ऊपर जशे के नीचे जशे। तो અહીં x² નો સહગુણક -2 એ ઋણ છે। કેવો છે? ઋણ। એટલે આપણો અનુમાન એવું કહે છે કે આલેખ ક્યાં જશે? નીચે જશે। તો આપણે આલેખ દોરીને એકવાર જોઈ લેશું। તો સૌથી પહેલું કામ શૂન્ય શોધવાનું સ્ટાર્ટ કરીએ। તો શૂન્ય શોધવાનું પહેલું સ્ટેપ છે કે p(x) = 0 લેતા p(x) ની કિંમત મૂકી દેવો -2x² + x + 10 = 0। આગળના વિડિયોમાં મેં તમને એક વસ્તુ કીધી હતી કે જે x² છે તેનો સહગુણક ऋण होवो જોઈએ નહીં, કેવો હોવો જોઈએ? ધન। તો તે વિડિયોમાં મેં તમને શું શીખવેલું કે આ જે માઈનસ ચિહ્ન છે તેને આખી બહુપદીમાંથી આપણે કોમન કરી દેવું, પરંતુ તે સમયે આપણે બહુપદી સાથે કામ કરતા હતા। આ સમયે આ જે બહુપદી છે તેના માટે આપણને એક સમીકરણ બન્યું, બરાબર? કેમ કે અહીં સામે બરાબર 0 છે, બરાબરનું ચિહ્ન આ બહુપદીને શું પેદાવી નાખે છે? સમીકરણ। તો સમીકરણમાં આપણે કઈક આવું કરી શકીએ કે આ જે આખી રકમ છે, આખું સમીકરણ છે, તેને -1 વડે ગુણી નાખો, બરાબર? -1 વડે બંને બાજુ ગુણાકાર કરવાથી પણ આ ઋણ ચિહ્ન દૂર થઈ જશે। આપણો ટાર્ગેટ એટલો હોવો જોઈએ કે આ ઋણ ચિહ્ન આપણે દૂર કરવું છે, પછી તમે કોમન કરો કે બંને બાજુ -1 વડે ગુણાકાર કરો। તો આપણે ગુણાકારનો સ્ટેપ લેશું, -2 ને -1 વડે ગુણીએ તો અહીંયા આવશે 2x² + x ને આપણે -1 વડે ગુણીએ તો ચિહ્ન બદલાઈ જશે, એટલે આવશે -x, અને -10 માં પણ એ થશે કે ચિહ્ન બદલાઈ જાય -10। जीरो ने कोई चिन्ह होतु नहीं, એટલે કે जीरो નો जीरो જ રહેશે। હવે આપણે આગળ અવયવ પાડીએ, બરાબર? તો તમને યાદ જ હશે સ્ટેપ કે 10 અને 2 નો ગુણાકાર, 10 * 2 કેટલા થશે? 20। 20 ના એવા બે અવયવ કે જેની બાદબાકી 1 થાય, કેટલી થાય? 1। તો 20 ના કયા બે અવયવની બાદબાકી 1 થશે? તરત ખબર પડી જશે તમને કે 5 * 4 = 20 અને 5 અને 4 ની બાદબાકી કેટલી થશે? 1 થશે, બરાબર? હવે એના પછીનો સ્ટેપ ચિન્હ નક્કી કરો। अंतिम पद ओछा होवाथी बन्नेना चिन्ह जुदा जुदा, मध्यम पद नो ओछा मोटा जे छे ते 5 ने अने 4 ने आवशे वत्ता। 2x नो वर्ग ओछा x नी जग्याए हवे आवी जशे -5x, एना पछी आवशे -4x, एना पछी -10 = 0। पहला बे पद माथी शुं कॉमन निकले तेम छे तो x कॉमन निकलशे, કૌંસમાં આવશે 2x -5। આ બે પદ માંથી શું કોમન નીકળશે? तो 2 કોમન નીકળશે, 2 2 4 થાય એટલે કે 2x, 2 5 10 એટલે કે -5 = 0। બંને કૌંસ સેમ છે, ઓકે? એટલે કે પહેલા કૌંસમાં 2x -5, બીજા કૌંસમાં x + 2 = 0। 0 ને સેપરેટ કરી દઈએ, 2x -5 = 0 ઓર x + 2 = 0। એના પછી x ને કર્તા બનાવી દઈએ તો 2x -5 પેલી બાજુ જાય તો -5 और x बराबर -2 पहली बाजू जैसे तो -2 माटे x बराबर 2 जैसे छेदमा 5 ना छेदमा 2 और x बराबर आटो जेम छे तेम -2। એટલે કે આપણે આ જે દ્વિઘાત બહુપદી છે તેના બે શૂન્ય મળી ગયા છે। પહેલું શૂન્ય છે 5 ના છેદમાં 2 અને બીજું શૂન્ય છે -2। હવે આપણે આનો આલેખ સમજી લઈએ તો કરીએ સ્ટાર્ટ। તો આલેખ જે છે તેના જે અમુક બિંદુઓ છે તે મેં ડાયરેક્ટ શોધી નાખ્યા છે, બરાબર? એક બિંદુ આપણે સમજીએ તો ચાલો આ વખતે પહેલું બિંદુ 0 મૂકીને ચેક કરીએ। 0 મૂકીશું, p(0) = -2, x ની જગ્યાએ 0 મૂકીએ તો 0 નો વર્ગ + 0 + 10। 0 નો વર્ગ થાય 0 અને 0 નો -2 સાથે ગુણાકાર 0 + 0 + 10, અને તમે આ સાદુરૂપ આપશો તો એ સાદુરૂપમાં જવાબ આવશે 10। એટલે કે 0 મૂકવાથી જે બિંદુ આવે છે તે કયું છે? 10। તે જ રીતે તમે જાતે ચેક કરજો કે 2 મૂકવાથી શું આવે, 3 મૂકવાથી -1 અને -2। હવે ચાલો આલેખ દોરવાની શરૂઆત કરીએ। તો જુઓ, 0 મૂકવાથી 10 એટલે કે x અક્ષ પર 0, y અક્ષ પર 10, એટલે કે x એમ 0 હોવાથી y એમ પરનું બિંદુ છે 10 છે, તે જ આપણે હાઇલાઇટ આપીશું। એના પછી 2 4 x અક્ષ પર 2, y અક્ષ પર 4, એટલે કે આ બિંદુ। એના પછી 3 -5, x અક્ષ પર 3 અને y અક્ષ પર -5, એટલે કે આ નીચેનો બિંદુ।
એના પછી માઇનસ એક સાત એટલે કે એક્સ અક્ષ પર માઇનસ એક અને વાય અક્ષ પર સાત એટલે કે આ બિંદુ. એના પછી માઇનસ બે ઝીરો એટલે કે એક્સ અક્ષ પર માઇનસ બે આ બિંદુ અને વાય એમ ઝીરો હોવાથી એ જ બિંદુને આપણે હાઇલાઇટ આપીશું. તો આપણને આપણે બધા બિંદુ મૂકી દીધા છે. હવે જો આ બિંદુને તમે ધ્યાનથી જો તો આલેખ તો આગળ કઈક આ ટાઈપ બને છે બરાબર. તો પેન્સિલની મદદથી આપણે હાથને વળાંક આપીશું આ રીતે અને આલેખ દોરીશું બરાબર. અને તે જ રીતે આ બાજુ આપણે થોડુંક આમ તેમ થાય તો વાંધો નહીં બરાબર. એકદમ ફૂટ પરથી દોરેલું હોય તેવું લાગવું જોઈએ નહીં. હવે આ કઈ બહુપદીનો આલેખ છે તો એ બહુપદી છે p ઓફ x બરાબર માઇનસ બે એક્સ નો વર્ગ વત્તા એક્સ વત્તા દસ બરાબર. ઓકે, તો હવે તમે જોયું તે પ્રમાણે આપણે વાત કરી હતી તે પ્રમાણે કે આ જે એક્સ સ્ક્વેર છે તેનો સહગુણક માઇનસ બે એ ઋણ છે અને એટલા માટે આ જે આલેખ છે તે કઈ દિશામાં ખુલે છે? નીચેની દિશામાં ખુલે છે. નીચેની દિશામાં ખુલે છે ને, તો આલેખનો આકાર છે પરવલય અને પરવલય કઈ દિશામાં ખુલે છે? નીચેની દિશામાં. બીજી એક વસ્તુ જુઓ કે આ જે આલેખ છે તે એક્સ અક્ષને કયા કયા બિંદુમાં છેદે છે? તો એક તો આ બિંદુ આ માઇનસ બે વાળું એટલે કે માઇનસ બે કોમા ઝીરો અને આ બિંદુ તમે ખ્યાલ આવશે કે બે પોઈન્ટ પાંચ એટલે કે પાંચ ના અડધા એટલે કે પાંચ ના છેદમાં બે કોમા ઝીરો. તો આ બિંદુઓના એક્સ યામ એ આપણા શૂન્ય બને છે. જુઓ માઇનસ બે અને આ જે બિંદુ છે તે પાંચ ના છેદમાં બે. તો એક વસ્તુ એ કન્ફર્મ થાય છે કે જે બહુપદીના શૂન્ય છે તે શૂન્ય આલેખમાં એક્સ અક્ષને છેદશે અને એક્સ અક્ષને જ્યાં છેદે તે બિંદુનો એક્સ યામ જ શૂન્ય કહેવાશે. તો યાદ રાખજો આટલી વસ્તુ. બીજી એક વસ્તુ કે તમે આગળનો આલેખ અને આ આલેખ જોયા તેમાં એક વસ્તુ બીજી જોઈ કે આગળના આલેખ એટલે કે આગળની બહુપદીમાં બે શૂન્ય આવેલા. કેટલા શૂન્ય? બે શૂન્ય. આ જે બહુપદી છે તેમાં પણ બે શૂન્ય આવ્યા. ઓકે, અને આપણે કઈ બહુપદીના શૂન્ય શોધી રહ્યા છે? દ્વિઘાત બહુપદી. કઈ? દ્વિઘાત બહુપદી. તો આ દ્વિઘાત બહુપદીના આપણે એક એવું એક્ઝામ્પલ લઈએ કે જેમાં બે શૂન્ય નહીં એક શૂન્ય આવે. ઓકે, તો આના પછીનું એક્ઝામ્પલ જોઈએ. હવે આપણે ત્રીજો દાખલો સ્ટાર્ટ કરીશું. p ઓફ x બરાબર x સ્ક્વેર માઇનસ 4x વત્તા 4. ઓકે, તો સૌથી પહેલું કે આપણે આ જે બહુપદી છે તેના શૂન્ય શોધી નાખ્યા. શૂન્ય શોધવાનું પહેલું સ્ટેપ p ઓફ x બરાબર 0 લેતા p ઓફ x ની કિંમત મૂકી દેવો. p ઓફ x ની કિંમત છે x સ્ક્વેર માઇનસ 4x વત્તા 4 બરાબર 0. હવે આના પછીનું સ્ટેપ કે આ જે દ્વિઘાત બહુપદી છે તેના આપણે અવયવ શોધવાના છે. શું કરવાનું છે? અવયવ શોધવાના છે. તો આના અવયવ શોધવા માટે આપણે આ સૂત્રનો એક ઉપયોગ કરીશું. સૂત્ર છે a ઓછા b આખા નો વર્ગ. તમને આ સૂત્ર આવડતું હશે બરાબર. એકવાર સૂત્રને યાદ કરી લેજો. સૂત્ર આવશે a સ્ક્વેર માઇનસ 2ab પ્લસ b સ્ક્વેર. તો આ સૂત્રનો ઉપયોગથી આપણે કેવી રીતે અવયવ શોધીશું તે સમજો. તમે જરા ધ્યાનથી જો આ બહુપદીને તમે જોશો, આ જે સમીકરણ છે તેને થોડું ધ્યાનથી જુઓ બરાબર. તો આ સમીકરણમાં પ્રથમ પદ અને અંતિમ પદ પૂર્ણ વર્ગ છે. કેવા છે? પૂર્ણ વર્ગ બરાબર. એક્સ સ્ક્વેર એ એક્સ નો સ્ક્વેર છે બરાબર. ચલ એક્સ નો સ્ક્વેર એટલે જ એક્સ સ્ક્વેર. અને આ જે ચાર છે તે કોનો વર્ગ ચાર થશે? બે નો વર્ગ ચાર થશે. ઓકે, એટલે કે ખબર કેવી રીતે પડે કે બહુપદી પૂર્ણ વર્ગ છે? તો એ પ્રથમ પદ અને અંતિમ પદ પરથી ખબર પડી જાય બરાબર. પ્રથમ પદ પૂર્ણ વર્ગ હોવું જોઈએ અને અંતિમ પદ પણ પૂર્ણ વર્ગ હોવું જોઈએ. પૂર્ણ વર્ગ એટલે કોઈ સંખ્યાનો કે કોઈ ચલનો સ્ક્વેર આવવો જોઈએ બરાબર. હવે એના પછી આ જે મધ્યમ પદ છે, મધ્યમ પદ તે આ સૂત્ર પ્રમાણે ગોઠવાયેલું હોવું જોઈએ. તો આપણે જોઈએ કે આ સૂત્ર પ્રમાણે ગોઠવાય છે. તો સૂત્રમાં શું દેખાય છે તમને? માઇનસ બે. તો આપણે અહીંયા માઇનસ બે લખી નાખીએ. પછી દેખાય છે તમને એબી. એબી માં એ તરીકે આપણી પાસે છે ચલ એક્સ અને બી તરીકે છે આપણી પાસે બે. હવે આપણે ચેક કરી જોઈએ કે શું મધ્યમ પર આ જ આવે છે. તો સાદુરૂપથી ચેક કરીશું. તો આ માઇનસ નું ચિહ્ન, બે ગુણ્યા બે એટલે ચાર અને આ એક્સ એટલે કે ચાર એક્સ. તો હા, મધ્યમ પર પણ ગોઠવાઈ જાય છે એટલે કે આ જે બહુપદી છે તે પૂર્ણ વર્ગ છે તેવું નક્કી થાય છે. અને એ પૂર્ણ વર્ગ બહુપદીને આ સૂત્રના સ્વરૂપમાં મેં ગોઠવી નાખી છે અને એના બરાબર શું લખી રહીએ આપણે? ઝીરો. તો આ સૂત્ર એવું કહે છે કે સૂત્ર મૂકવાથી લખાશે a ઓછા b આખાનો વર્ગ બરાબર. તો આ સૂત્રનો આપણે અહીં ઉપયોગ કરીશું. તો સૂત્ર પ્રમાણે a ની જગ્યાએ છે x અને b ની જગ્યાએ છે 2. તો સૂત્ર પ્રમાણે જો આપણે લખીએ તો x ઓછા 2 આખાનો વર્ગ બરાબર 0. સમજ પડશે તમને? તો હવે આના પછીનું સ્ટેપ કે x ને કરતા બનાવવાનો છે.
જ્યારે પણ કોઈ રકમનો વર્ગ 0 આવે તો તે રકમ પોતે પણ 0 જ કહેવાય એટલા માટે x - 2 = 0 બરાબર સામે 0 હોય તો તમે આ વર્ગને દૂર કરી શકો છો એના પછીનો સ્ટેપ x ને કરતા બનાવો -2 ને પેલી બાજુ લઈ જાવો એટલે કે x = -2 તો આ જે દ્વિઘાત બહુપદી છે તેનું આપણને શૂન્ય મળ્યું અને એ શૂન્ય કેટલું આવ્યું 2 બરાબર ઓકે તો તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરો કે પહેલું ઉદાહરણ અને બીજું ઉદાહરણમાં બે દાખલા આપણે જે જોયા તેમાં પહેલા દાખલામાં શૂન્યની સંખ્યા 2 હતી બીજા દાખલામાં પણ શૂન્યની સંખ્યા 2 હતી પરંતુ આ દાખલામાં શૂન્યની સંખ્યા છે 1 બરાબર એટલે કે તમે અહીંયા કંઈક નવું એવું જોઉં છો કે દ્વિઘાત બહુપદીમાં શૂન્ય 2 આવી શકે છે શૂન્ય 1 પણ આવી શકે છે બરાબર એટલે કે શૂન્યની સંખ્યા 1 હોઈ શકે છે અને એ દાખલો એટલે કે આ એક્ઝામ્પલ છે એનો તો હવે આ જે એક્ઝામ્પલ છે તેનો આપણે આલેખ જોઈશું તો આ જે આલેખ છે મેં તમને બે આલેખ આની આગળ સમજાવ્યા બે ઉદાહરણના હવે આ ત્રીજો આલેખમાં આપણે બહુ વધારે સમય લેવા માંગતા નથી હું તમને આ આલેખ હોમવર્કમાં આપું છું એટલે કે તમારે કરવાનું શું છે તમે એક નોટ અને બોલપેન લઈને બેસો જ્યારે પણ મારો વિડીયો જોવો ત્યારે હવે આ જે આલેખ છે તો મારા વિડીયોને થોડા સમય માટે પોઝ કરી દેવો અને આ જે આલેખ છે તેની જાતે પ્રેક્ટિસ કરો અને જુઓ કે તમારો આલેખ અને મારો આલેખ જે મેચ થાય છે કે નથી થતો આલેખ દોરવા માટે જરૂર છે બિંદુની બરાબર બિંદુને આલેખમાં મૂકો અને બધા બિંદુઓને એક વ્યવસ્થિત વક્ર પ્રમાણે જોડી દેવો તો આલેખ બની જશે તો એકવાર ચેક કરજો આ રીતે ઓકે તો જો મેં તમને આલેખ સમજાવી દઉં છું કે આ જે બધા બિંદુ છે તે દરેકે દરેક બિંદુને તમે આ સમીકરણમાં મૂકશો એટલે કે બહુપદીમાં મૂકશો એટલે y ની કિંમત આવી જશે તે તમારે જાતે મૂકવાની છે અને પછી આ દરેકે દરેક બિંદુ પર મેં તમને મૂકતા શીખવ્યા છે તો બિંદુઓને આ રીતે જોડવાથી આ પાંચ બિંદુને જોડવાથી જે આલેખનો આકાર આવે છે તે કયો આકાર આવે છે તો મેં તમને આગળના બે દાખલામાં સમજાવ્યું તે પ્રમાણે આ આકાર છે પરવલય આકાર કયો આકાર પરવલય તો આ જે વક્રનો આકાર છે તે છે પરવલય અને બીજી એક વસ્તુ એ જોવાની છે કે પરવલય કઈ તરફ ખુલે છે ઉપર તરફ ખુલે છે કે નીચે તરફ ખુલે છે તો આપણને સ્પષ્ટ રીતે દેખાય છે કે પરવલય ઉપરની દિશામાં ખુલે છે બરાબર તો બીજી એક વસ્તુ એ પણ જોઈ લઉં કે મેં તમને જે સમજાવેલું તે પ્રમાણે કે આ જે x સ્ક્વેર છે x સ્ક્વેર તેનો સહગુણક પણ અહીં કઈ કામ કરે છે તો હા x સ્ક્વેર નો સહગુણક છે 1 અને તમને સમજાવેલું તે પ્રમાણે x સ્ક્વેર નો સહગુણક a બરાબર કેટલો છે 1 એ 0 કરતા મોટો હોય તો પરવલય કઈ દિશામાં ખુલે છે ઉપરની દિશામાં જે તમે આ ઉદાહરણમાં આ આલેખમાં સ્પષ્ટ રીતે જોઈ શકો છો તો હવે આપણે એક છેલ્લું દ્વિઘાત જે બહુપદી છે તેનું એક છેલ્લું એક્ઝામ્પલ જોઈ લઈએ કરીએ સ્ટાર્ટ ચોથો દાખલો p ઓફ x બરાબર x સ્ક્વેર વત્તા 4x વત્તા 5 તો સૌથી પહેલું સ્ટેપ શૂન્ય શોધી નાખો p ઓફ x બરાબર 0 લેતા p ઓફ x ની કિંમત મૂકી દઈએ x સ્ક્વેર વત્તા 4x વત્તા 5 બરાબર 0 હવે એના પછીનું સ્ટેપ કે અવયવ શોધવાના બરાબર તો આના અવયવ શોધવા માટે આપણે જે શીખેલા છે તે પ્રમાણે કે આ 5 અને x સ્ક્વેર નો સહગુણક 1 બંનેનો ગુણાકાર 5 એકા 5 થશે 5 ના એવા કયા બે અવયવ છે કે જેનો સરવાળો 4 થશે બરાબર જો 5 ના અવયવ સરવાળો 4 જોઈએ છે તમે વિચારશો તો 5 ના અવયવ તમે તમારી પાસે એક જ છે કે 5 ગુણ્યા 1 5 થઈ આના સિવાય તમારી પાસે કોઈ અવયવ નથી હવે આપણે સરવાળો લેવો પડશે કેમ કે અંતિમ પદ વત્તા છે ને એટલા માટે તો આ જે અવયવ છે 5 અને 1 તેનો સરવાળો તો થઈ જશે 6 આપણને સરવાળો 4 મળશે નહીં એટલે કે અહીં અવયવ પડે તેવું નથી બરાબર આ જે દાખલો છે તેમાં જે તમને બહુપદી આપી છે તે બહુપદીના અવયવ પડતા નથી તો આવા સમયે આપણે શું કરવું તો આવા સમયે અવયવ પાડવા માટે એટલે કે અવયવ તો નહીં પરંતુ x ની કિંમત શોધવા માટે આપણે બીજી પણ એક મેથડ છે એ છે આ અંતિમ પદવાળી મેથડ તેનો ઉપયોગ કરીશું અમુક વાર શું થાય કે અવયવ નહીં પડતા હોય ને તો શૂન્ય નહીં મળે એવું પણ થાય અમુક દાખલા એવા પણ હોય છે કે જ્યાં અવયવ નહીં પડે તો ત્યાં શૂન્ય મળશે નહીં પરંતુ એની બી ગેરંટી નથી કે અવયવ નહીં પડ્યા તો શૂન્ય ની જ મળે અંતિમ પદ બધું ક્લિયર કરી દેશે આ જે અંતિમ પદ વાળી મેથડ છે તે બરાબર તો આ સૂત્રથી તમે ખૂબ જ સારી રીતે પરિચિત હશો બરાબર આઠમા ધોરણમાં આવે છે કે અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ આ સૂત્રમાં આપણે બે કિંમતો મૂકવાની અને અંતિમ પદ શોધવાનો તો એમાં પહેલી કિંમત તરીકે મધ્યમ પદ તો આ છે આપણું મધ્યમ પદ વત્તા 4x એટલે કે અહીં મૂકી દઈએ આપણે 4x આખા નો વર્ગ છેદમાં છે 4 ગુણ્યા પ્રથમ પદ તો પ્રથમ પદ આપણી પાસે છે x સ્ક્વેર
હવે આપણે આપી દઈએ સાદું રૂપ તો 4 નો વર્ગ થશે 16 આ છે x નો સ્ક્વેર છેદમાં થશે 4x નો વર્ગ ભાગ ઉડાડી દઈએ તો x સ્ક્વેર તો ઉડી જશે અને 4 4 16 થાય એટલે કે ભાગાકારનો જવાબ આવ્યો 4 એટલે કે આ જે અંતિમ પદ છે અંતિમ પદ તે અંતિમ પદ કેટલું હોવું જોઈએ 4 હોવું જોઈએ કેટલું હોવું જોઈએ 4 પરંતુ અહીં જે દાખલો દેખાય છે તેમાં અંતિમ પદ છે 5 તો આપણે 5 ની બદલે 4 મૂકીશું તો સ્ટેપ એના કેવી રીતે છે સ્ટેપ સમજવાના છે બરાબર જોજો તો કરવાનું એવું કે આપણે જો અહીં 4 જોઈતા હોય તો આપણે બંને બાજુ 4 ઉમેરી દેવાના ઓકે બંને બાજુ 4 ઉમેરી દેવાના પહેલા બે પર પહેલા બેઠા લખી દેવો કે x² + 4x હવે આ 5 ની જગ્યાએ હું 4 ઉમેરું છું કે અત્યારે 5 લખતો નથી લખીશ પણ અત્યારે નહીં બરાબર ચલો બંને બાજુ 4 ઉમેરી દીધા એટલે કે આ 4 આ જે 0 છે તેમાં તમે 4 ઉમેરશો તો 4 આવી જશે બરાબર છે અને આ જે -5 મૂકવાના બાકી છે તેને અહીં મૂકી દઈએ એના માટે મેં થોડી જગ્યા બાકી રાખી તો તમે સમજી ગયા હશો કે અંતિમ પદ કેવી રીતે આપણે ગોઠવ્યું બંને બાજુ ઉમેરી દેવાનું જ્યાં જરૂર છે અંતિમ પદની ત્યાં પહેલા લખી દીધું અને જે નકામું પદ છે 5 તેને સાઈડ પર મૂક્યું હવે તમે સમજી શકો છો કે આ જે છે તે પૂર્ણવર્ગ બહુપદી બને છે કેમ કે પ્રથમ પદ x² એ પૂર્ણવર્ગ છે અને 4 એ 2 નો વર્ગ થાય એટલે એ પણ પૂર્ણવર્ગ છે મધ્યમ પદ પર તમે ચેક કરી શકો છો કે 2ab એટલે કે આનો 2 આનો x એટલે 2x અને એ પણ 2 વડે ગુણાય એટલે 2 નું 4x તો આપણે અવયવ સેટ કરી લઈએ x નો વર્ગ 4 એટલે 2 નો વર્ગ મધ્યમ પદ તરીકે -2ab ab માં a ની જગ્યાએ x અને b ની જગ્યાએ 2 કૌંસ પૂરો હવે આ જે -5 છે તેને આપણે જમણી બાજુ લઈ જશું તો 4 -5 આ જે પૂર્ણવર્ગ બહુપદી છે તેનું સૂત્ર આવશે a - b આખાનો વર્ગ તો સૂત્ર પ્રમાણે x - 2 આખાનો વર્ગ 4 -5 કેટલા થશે -1 થશે એક વસ્તુ હવે તમારે અહીં વિચારવાની છે જોવાની છે કે આ x - 2 આખાના વર્ગનો જવાબ આવે છે -1 બરાબર તો હવે તમે x ની એવી તો કઈ કિંમત મૂકો કે જેના વર્ગનો જવાબ -1 આવે તમે કોઈ પણ રકમ હોય કોઈ પણ રકમ તે રકમના વર્ગનું સાદું રૂપ આપવાથી ઋણ એક જવાબ આવવાનો નથી કેમ કે વર્ગ હંમેશા ધન જ હોય બરાબર યાદ તો હશે તમને આ વસ્તુ કે કોઈ પણ રકમ હોય તેનો વર્ગ જો તમે કરશો ને તો એ વર્ગનો જવાબ હંમેશા 0 કરતા મોટી કોઈ સંખ્યા એટલે કે ધન સંખ્યા આવે અહીં કઈક થાય એવી વસ્તુ થાય છે કે તમે x ની કોઈ પણ કિંમત લેશો જવાબ -1 તમને મળવાનો નથી એટલે કઈક એવું પરિણામ મળે છે કે જેનો કોઈ ઉકેલ જ નથી આવવાનો જીરો કોઈ ઉકેલ આવવાનો નથી એટલે કે અહીં x ની કોઈ કિંમત ન મળે x ની કોઈ કિંમત ન મળે ખ્યાલ આવશે કારણ કે વર્ગ ઋણ હોઈ શકે નહીં સમજ પડશે તો એનો અર્થ એવો છે કે x ની કોઈ કિંમત આપણને મળતી નથી એટલે કે બહુપદીના શૂન્યની સંખ્યા કોઈ શૂન્ય નથી મળતું એટલે કે આ બહુપદીને એક પણ શૂન્ય નથી આ બહુપદીમાં x ની એવી કોઈ કિંમત નથી કે જે તમને બહુપદીના સાદું રૂપના જવાબ 0 આપી શકે બરાબર તમે ગમે તેટલું વિચારો ગમે તેટલા પ્રયત્ન કરશો તમને એવી x ની કોઈ કિંમત મળવાની નથી કે જે આના સાદું રૂપના જવાબ તમને કેટલો આપી શકશે 0 ઓકે કે જે આ દાખલા પરથી સ્પષ્ટ થાય છે આલેખનો અભ્યાસ કરી લઈએ તો જુઓ આલેખ આલેખ એટલે તમારે દોરવાનો એકવાર જાતે જ છે તમારી નોટમાં બિંદુ મેં શોધી લીધા છે અને આલેખનો આકાર આ બધું દોરી દીધું છે તમે એક વસ્તુ તો ખબર પડી જશે કે દ્વિઘાત બહુપદી એટલે આલેખ તો પરવલય આવે છે જે તમે ખૂબ જ સારી રીતે જોઈ શકો છો અને સાથે સાથે પરવલય ઉપરની તરફ ખુલે છે એ પણ ખબર પડી જાય છે કેમ કે આ જે x² છે તે x² વાળું પદ કેવું છે ધન એટલે કે આકાર છે પરવલય અને આ પરવલય કઈ દિશામાં ખુલે છે ઉપરની દિશામાં હવે આ આલેખમાં બીજી એક વસ્તુ આપણે એ જોવાની છે કે આગળના જે આલેખ જોયા આપણે તેમાં શું થતું હતું સુરેખ બહુપદી અને દ્વિઘાત બહુપદીમાં એવું થતું હતું કે જે આલેખ છે તે x અક્ષને છેદે છે અને જે જે બિંદુએ છેદે તે બિંદુનો x યામ એ શૂન્ય આવે છે બરાબર આ આ આ દાખલામાં તો કોઈ શૂન્ય આવ્યું નથી પરંતુ આગળના દાખલામાં આપણે જોયું તો તેમાં જે શૂન્ય આપણને મળતું હતું તે શૂન્ય અહીંયા x અક્ષ તરફ આવતું હતું બરાબર હવે તમે અહીંયા જોઈ શકો છો કે શૂન્ય આવતું જ નથી બહુપદીને કોઈ શૂન્ય મળતું નથી તો એક તો આ જે આલેખ છે તે x અક્ષને છેદે પણ નહીં x અક્ષને કોઈ બિંદુએ છેદશે નહીં જો x અક્ષની ઉપરથી જતો ગયો એટલે કે આલેખ કાં તો ઉપરથી જતો રહેશે x અક્ષને કાં તો નીચે જતો રહેશે પરંતુ x અક્ષને છેદે નહીં તે અહીં સ્પષ્ટ થાય છે બરાબર બીજી એક વસ્તુ કે હવે સુરેખ બહુપદીના શૂન્યની જ્યારે આપણે વાત કરેલી ત્યારે સુરેખ બહુપદીના શૂન્ય અનન્ય
गेरेंटी के एक शून्य आवशे। तो अहीं द्विघात बहुपदी में तमे शुं कही सको के द्विघात बहुपदी ना शून्य केटला आवी सके। तो चार एक्जाम्पल पछी तमने स्पष्ट रीते कही सकशो के द्विघात बहुपदी ना शून्य बे आवी सके, एक शून्य आवी सके अथवा तो जीरो शून्य એટલે કે કોઈ શૂન્ય ન આવી શકે। તો આ જે વસ્તુ છે તેને એક જ લીટીમાં લખવું હોય તો એનો અર્થ એવો છે કે દ્વિઘાત બહુપદીના શૂન્ય વધુમાં વધુ બે કેટલા આવશે, વધુમાં વધુ બે, વધુમાં વધુ બે નો અર્થ એવો છે કે બે અથવા બે કરતા ઓછા, એટલે કે બે શૂન્ય, એક શૂન્ય અથવા એક પણ શૂન્ય નહીં। અથવા બીજો શબ્દ આવો પણ છે કે મહત્તમ બે શૂન્ય, મહત્તમ એટલે કે વધારેમાં વધારે બે શૂન્ય। ઓકે વિદ્યાર્થીઓ, તો આજે આ વિડીયોમાં આપણે અત્યાર સુધી સુરેખ બહુપદી અને દ્વિઘાત બહુપદીના આલેખનો અભ્યાસ કર્યો, શૂન્યનો પણ અભ્યાસ કર્યો, બરાબર। તમે હવે એક વસ્તુ એવી જોઈ હશે કે રિંકેશ સર જે છે તો બધા ટોપિકને બહુ ડિટેલમાં કરાવે છે, બહુ ખેંચી ખેંચીને કરાવે છે, એવું તમને લાગ્યું હશે। હવે આ વસ્તુની જરૂર એટલા માટે છે કે બોર્ડના જે પેપર નીકળે છે, ગયા વર્ષના પેપરનું ઉદાહરણ લઈએ કે માર્ચ 2020 નું ગણિતનું પેપર, કયા વર્ષનું, ગયા વર્ષનું, બરાબર, માર્ચ 2020 નું ગણિતનું પેપર, એમાં પહેલો જ સવાલ કેવો પૂછાયો બોર્ડ પર જોવો, 6x ઓછા 2x નો વર્ગ વત્તા 7 નો આલેખ કેવો હશે, બરાબર। હવે તમે તમારી ચોપડીનું બીજું ચેપ્ટર જે જોશો તો તેમાં પહેલું સ્વાધ્યાય જે છે તેમાં એક પણ દાખલામાં આલેખ દોરવાનો છે જ નહીં, બરાબર। થોડીક પ્રસ્તાવનામાં આલેખની સમજૂતી આપી છે, પરંતુ આલેખ એટલે શું, આલેખના દાખલા, આલેખ કેવી રીતે દોરાય એનો એક પણ દાખલો આપેલો નથી, અને એ લોકો આવા સવાલ પૂછે છે, બરાબર। હવે ટેક્સ્ટબુક કોઈ લીટીએ લીટી વાંચતું નથી, પરંતુ અમે એવો આગ્રહ રાખીએ છીએ કે અમે જે દરેકે દરેક વસ્તુ ટેક્સ્ટબુકમાં ઓબ્ઝર્વ કરીએ છીએ તે તમારા સુધી પહોંચાડીએ કે જેથી તમારો એક માર્ક પણ નહીં કપાય, બરાબર। પેપર ગયા વર્ષનું જે પેપર છે તે થોડું ઘણું ચેલેન્જિંગ પેપર હતું અને ઘણા વિદ્યાર્થીઓને અઘરું પણ લાગ્યું હતું, બરાબર। એનું કારણ જ એવું છે કે ચોપડીમાં ઘણી જગ્યાએ ખૂને ખૂનેથી સવાલો કરે છે, એવા દાખલાઓ કે જે આપણને એવું લાગતું હોય કે નહીં પૂછાય, આ વસ્તુ કરવાની જરૂર નથી, તે જ વસ્તુ એ લોકો ઉચકી રહી છે ચોપડીમાંથી, બરાબર। તો એનું જે એક ઉદાહરણ છે આ એક માર્કનો સવાલ, બરાબર। હવે તમને આ સવાલનો જવાબ હવે તમને 100% મારી ગેરંટી છે કે જો તમે મારા આ વિડીયોનો અભ્યાસ કર્યો છે તો તમને 100% આનો જવાબ આવડશે, બરાબર। સવાલ એક વાર જોઈ લેવો કે 6x માઇનસ 2x નો વર્ગ વત્તા 7 નો આલેખ કેવો હશે, બરાબર। હું તમને થોડીક હિંટ આપું છું, પરંતુ આ સવાલનો જવાબ નથી આપતો, જવાબ તમારે જ મને આપવાનો છે કોમેન્ટ બોક્સમાં। તો નીચે કોમેન્ટ કરીને મને જણાવજો કે આનો જવાબ શું આવે, હિંટ થોડીક આપી દઈશ, બરાબર। તો હિંટમાં તમે એક વસ્તુ જોઈ શકો છો કે આ બહુપદી કેટલી ઘાટવાળી, બે ઘાટવાળી બહુપદી છે, એટલે કે આ બહુપદી દ્વિઘાત બહુપદી છે। અને મેં તમને સમજાવ્યું છે કે દ્વિઘાત બહુપદીના આલેખ એટલે કઈક આકાર યાદ આવે છે, ઉપર નીચે, બરાબર। અને બીજી એક વસ્તુ કે આજે એક્સપ્રેશનનો સહગુણક ધ્યાનથી જોઈ લો, એક્સપ્રેશનનો સહગુણક છે -2, એટલે કે ઋણ છે, કેવો છે, ઋણ છે। તો હવે તમે મને વિચારીને કહેજો કે આ બહુપદીનો આલેખ કેવો આવે છે અને તમારો જવાબ કોમેન્ટ બોક્સમાં રજૂ કરજો। સુરેખ બહુપદી અને દ્વિઘાત બહુપદીના અભ્યાસ કર્યા પછી હવે આપણે અભ્યાસ કરીશું ત્રિઘાત બહુપદીના શૂન્યનો। સૌથી પહેલા વ્યાપક સ્વરૂપ સમજી લઈએ, તો ત્રિઘાત બહુપદી છે, ત્રિઘાત શબ્દનો અર્થ એવું કે બહુપદીની ઘાત કેટલી હોવી જોઈએ, 3 ઘાત હોવી જોઈએ। તો તમને અહીંની 3 ઘાત દેખાય છે, ax ની 3 ઘાત વત્તા bx નો વર્ગ વત્તા cx વત્તા d, 3 ઘાત વાળા પદનો સહગુણક સ્મોલ a ની કિંમત 0 હોવી જોઈએ નહીં, એ તો હવે તમને સમજ પડી જશે, બરાબર। તો હવે આપણે બીજી એક વસ્તુ કે ત્રિઘાત જે બહુપદી છે તેનો પણ આલેખનો આકાર કોઈ ફિક્સ હોતો નથી અને શૂન્ય પણ કોઈ ચોક્કસ હોતા નથી, બરાબર। તો આપણે દાખલા દ્વારા સમજી લઈએ કે શૂન્યમાં શું થાય છે અને આલેખમાં શું થાય છે। તો કરીએ છે સ્ટાર્ટ, પહેલું એક્ઝામ્પલ p(x) x ની 3 ઘાત ઓછા 4x। સૌથી પહેલું સ્ટેપ આપણને ખબર છે કે p(x) 0 લેતા। બીજી એક વસ્તુ કે મેં તમને આગળના બે વિડીયોમાં દ્વિઘાત બહુપદીના અવયવ પાડતા શીખવાડ્યા છે, પરંતુ ત્રિઘાત બહુપદીના અવયવ કેવી રીતે પાડવાના તે આપણે હજી પ્રોપરલી શીખ્યા નથી। 9મા ધોરણમાં એક મેથડ આવતી હતી, પરંતુ એ મેથડ પર અમુક દાખલાને જ લાગુ પડતી હતી, બરાબર। અહીં જે તમારું ધોરણ 10નું જે લેવલ છે તે ધોરણ 10ના લેવલમાં ત્રિઘાત બહુપદીના અવયવ પાડવાની જે મેથડ છે તે પ્યોર નથી આપી, બરાબર, અને એના કોઈ હેવી દાખલા નથી પૂછાતા, એકોર્ડિંગ ટુ ટેક્સ્ટબુક કોઈ હેવી દાખલા પૂછાતા નથી, સાદા દાખલા। તમે આ દાખલો જુઓ, તમારે કોઈ મેથડ શીખવાની જરૂર નથી કે ત્રિઘાત બહુપદીના અવયવ એટલે કોઈ પ્રોપર મેથડને ફોલો કરવાની, એવું કંઈ નથી।
તમે દાખલા જોશો એટલે ઓટોમેટિક તમને ખબર પડે કે આપણે કઈ આવા સ્ટેપ કરીશું તો આના અવયવ પડી જશે. જોયા કરો, સૌથી પહેલું સ્ટેપ કે પી ઓફ એક્સ ની કિંમત મૂકી દઈએ છીએ એક્સ ની ત્રણ ઘાત ઓછા ચાર એક્સ બરાબર ઝીરો. તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરો કે અહીં અવયવ પાડવા માટે સૌથી પહેલા તો કઈ કોમન નીકળે છે, અને આ બંને પદમાંથી જે કોમન નીકળે છે તે છે ચલ એક્સ. બરાબર, તો આપણે એક્સ ને કોમન કરી લેશું. એક્સ ને કોમન કર્યા પછી એક્સ ની ત્રણ ઘાત છે તેમાંથી આપણે એક એક્સ ને કોમન કર્યો છે તો એક્સ ની બે ઘાત બચે છે. તો એક્સ ની બે ઘાત ઓછા ચાર એક્સ માંથી આપણે એક્સ ને કોમન કર્યો એટલે બચે છે માઇનસ ચાર બરાબર ઝીરો. આગળ વધીશું. હવે આને જુઓ, એક્સ સ્ક્વેર ઓછા ચાર બરાબર. વિદ્યાર્થીઓ, તમને જો સૂત્ર પાકા આવડતા હોય તો તમે આ રકમ ને જોશો કે એક્સ સ્ક્વેર ઓછા ચાર, અને તમારા મનમાં એક ટ્યુબલાઇટ થઈ જશે કે અહીં આપણે એક સૂત્ર એપ્લાય કરી શકીએ છીએ. અને એ સૂત્ર કયું છે? તો એ સૂત્ર છે એ સ્ક્વેર ઓછા બી સ્ક્વેર બરાબર એ ઓછા બી એ વત્તા બી. આ સૂત્ર તો આપણે આગળ પણ આ જ વિડીયોમાં એક દાખલામાં ઉપયોગ કર્યો બરાબર. તો જુઓ, આ છે એક્સ આખા નો વર્ગ અને ચાર એટલે કે બે નો વર્ગ, એના બરાબર શું છે? ઝીરો છે. તો આ સૂત્રની મદદથી આપણે બે અવયવ લખી શકીએ છીએ. પહેલો અવયવ લખાશે એક્સ ઓછા બે અને બીજો અવયવ લખાશે એક્સ વત્તા બે બરાબર ઝીરો. હવે આના પછીનો સ્ટેપ તમે સમજી ગયા છો કે આ ત્રણ પદોનો ગુણાકાર ઝીરો થાય છે. જ્યારે પણ ગુણાકાર ઝીરો થાય તો તે ઝીરો ને આપણે સેપરેટ કરી શકીએ છીએ. એટલે કે એક્સ બરાબર ઝીરો ઓર એક્સ ઓછા બે બરાબર ઝીરો ઓર એક્સ વત્તા બે બરાબર ઝીરો. માટે એક્સ બરાબર ઝીરો એક શૂન્ય આવી ગયું છે, ઓર આમાં જો આપણે એક્સ ને કરતા બનાવીએ તો ઓછા બે પેલી બાજુ જશે તો વત્તા બે થશે, ઓર એક્સ બરાબર વત્તા બે પેલી બાજુ જશે તો ઓછા બે થશે. તો આપણે જે ત્રિઘાત બહુપદી લીધી છે તો તે ત્રિઘાત બહુપદી ને આપણને ત્રણ શૂન્ય મળ્યા છે, અને એ ત્રણ શૂન્ય છે ઝીરો બે અને માઇનસ બે બરાબર. સુલેખ બહુપદીમાં એક આવતું હતું શૂન્ય, દ્વિઘાત બહુપદીમાં વધુમાં વધુ બે શૂન્ય, અહીંયા ત્રિઘાત બહુપદી બરાબર. બહુપદીનું જે નામ છે, જે સ્વરૂપનું નામ છે ત્રિઘાત બરાબર. ત્રિઘાત એટલે ત્રણ ઘાત એટલે ત્રણ શૂન્ય આવ્યા બરાબર. પરંતુ દર વખતે ત્રણ આવશે નહીં એ પણ યાદ રાખજો બરાબર. વધુમાં વધુ ત્રણ એ જાણવાની જવાબ છે. ઓકે, આલેખ ની સમજૂતી મેળવીએ. ત્રણ શૂન્ય આવી ગયા છે, હવે આલેખ. તો આલેખ દોરવા માટે પાંચ કે છ બિંદુની જરૂર પડે બરાબર. અને એ પાંચ બિંદુ મેં અહીં દર્શાવી દીધા છે બરાબર. તો એ પાંચ બિંદુમાંથી કોઈ એક બિંદુ આપણે સમજીશું, બાકીના બિંદુઓ તમે જાતે કોશિશ કરજો. તો આપણે અભ્યાસ કરીએ બે નો. ઓકે ચાલો, બે મુખ્ય છે આ બહુપદીમાં, ધ્યાન રાખજો. તો પી ઓફ ટુ બરાબર એક્સ ની જગ્યાએ બે મૂકીશું તો બે ની ત્રણ ઘાત ઓછા ચાર કાઉસમાં બે. સાદું રૂપ આપો, બે ની ત્રણ ઘાત એટલે કે બે દુ ચાર, ચાર દુ આઠ, ઓછા આ ચાર નો બે સાથે ગુણાકાર ચાર દુ આઠ, આઠ ઓછા આઠ થશે ઝીરો. એટલે કે બે મૂકવાથી જવાબ કેટલો આવે છે? ઝીરો આવે છે. એક વસ્તુ એવી પણ કહી શકાય કે બે મૂકવાથી જવાબ ઝીરો આવે એટલે કે આ જે બે છે ને તે બહુપદી પી ઓફ એક્સ નો શૂન્ય છે, અને એ તમે અહીં જોઈ પણ શકો છો બરાબર. કોઇન્સિડન્સલી બે મૂકવાથી જવાબ ઝીરો આવી ગયો છે. ચાલો હવે આગળ વધીએ. તો આ બીજા બધા બિંદુ નો અભ્યાસ તમારે જાતે કરવાનો છે. પહેલું બિંદુ છે ઝીરો ઝીરો, એટલે કે એ છે આપણું ઉગમ બિંદુ બરાબર. ઉગમ બિંદુ યાદ છે ને. બીજું બિંદુ છે એક માઇનસ ત્રણ, એક્સ અક્ષ પર આપણે જો શોધીશું એક ને, અને વાય અક્ષ પર માઇનસ ત્રણ ને, અને બંને જે પોઈન્ટ પર ભેગા થાય તે પોઈન્ટ આ રહ્યું. એના પછી બે ઝીરો, વાય એમ ઝીરો હોવાથી બિંદુ આવશે એક્સ અક્ષ પર, અને એક્સ અક્ષ પર કયું પોઈન્ટ લેવાનું છે આપણે? બે ને, એટલે કે આ પોઈન્ટ. એના પછી માઇનસ એક ત્રણ, માઇનસ એક એક્સ અક્ષ પર અને ત્રણ ને વાય અક્ષ પર, એ પોઈન્ટ આ રહ્યું. એના પછી છે માઇનસ બે ઝીરો, વાય એમ ઝીરો હોવાથી બિંદુ એક્સ અક્ષ પર માઇનસ બે આગળ આવશે, તો આ એક્સ અક્ષ પર માઇનસ બે વાળું બિંદુ. તો આપણને પાંચ બિંદુ મળ્યા, એક બે ત્રણ ચાર ને પાંચ. હવે આ પાંચ બિંદુ માંથી આલેખ કેવી રીતે પસાર કરવો, વક્ર કેવી રીતે પસાર કરવો, તમે ધ્યાનથી જોજો. તો આ બિંદુ માંથી આ તરફ આ રીતે એક આપણે વળાંક લેશું, પછી આ તરફ, આ નીચે તરફ, પછી પાછા ઉપર આવો. ઓકે, તો આ રીતનો કઈક આલેખનો આકાર આવે છે. ઓકે, તો આ છે ત્રિઘાત બહુપદી નો આલેખ, અને આપણી બહુપદી જે છે પી ઓફ એક્સ તે છે એક્સ ની ત્રણ ઘાત ઓછા ચાર એક્સ. સમજ પડે છે? તો આ આલેખ નો આપણે હજી થોડોક અભ્યાસ એવો કરીએ કે આ જે ત્રણ બિંદુ છે બરાબર, એક્સ અક્ષ પર ના જે ત્રણ બિંદુ છે, આ જે આલેખ છે તે એક્સ અક્ષ ને આ ત્રણ બિંદુ માં છેદે છે. એમાં આ બિંદુ ના યામ છે માઇનસ બે ઝીરો, આ જે ઉગમ બિંદુ છે એટલે એના યામ ઝીરો ઝીરો, અને આ જે બિંદુ છે તેના યામ છે ટુ કોમા ઝીરો. તો આ ત્રણ બિંદુ નો એક્સ યામ એક વાર ધ્યાનથી જુઓ, માઇનસ બે ઝીરો બે,
અને એ ત્રણેય બિંદુ એ આપણા શૂન્યનું કામ કરે છે માઈનસ બે ઝીરો ને બે એટલે એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે કોઈ પણ બહુપદીનો તમે આલેખ દોરશો તો તે આલેખ એક્સ અક્ષને કઈ અક્ષને એક્સ અક્ષને જે બિંદુએ છેદશે તે બિંદુનો એક્સ યામ શૂન્યનું કામ કરશે બરાબર જો બહુપદીના ત્રણ શૂન્ય હોય તો આલેખ ત્રણ એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છે માની લો કે બે શૂન્ય હતી એટલે કે આગળના દાખલા તો આલેખ એક્સ અક્ષને બે બિંદુમાં છે સુરેખ બહુપદીમાં આલેખ એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદતો હતો બરાબર જેટલા શૂન્ય હોય આલેખ એક્સ અક્ષને તેટલા બિંદુમાં છેદશે યાદ રાખજો આ વસ્તુને અને બીજી એક વસ્તુ તમને સવાલ એવો પણ થશે મનમાં કે આ આલેખના આકારનું નામ શું છે તો આનો આ જે આકાર છે એનું કોઈ ચોક્કસ નામ નથી કેમ કે અહીં તમે આવું ને વિચારતા કે આ જે છે તે અહીંથી આલેખ એમ નીચે તરફ જાય છે એવું નથી નીચે જો જાય તો શૂન્ય મળે અહીં મળતું નથી એટલે કે આ જે ટી છે તે ટી તરફ આલેખ અનંત સુધી આગળ વધશે અને આ બાજુ નીચે તરફ પણ આલેખ અનંત સુધી આગળ વધશે એટલે આનો કોઈ ચોક્કસ નામ નથી બરાબર આ એક વક્ર છે ત્રિઘાત બહુપદીમાં હવે આપણે હજી એક એક્ઝામ્પલ છેલ્લું એક બીજું એક્ઝામ્પલ જોઈ લઈએ એના શૂન્ય શું આવે છે અને એનો આલેખ ઓકે તો સૌથી પહેલું સ્ટેપ પી ઓફ એક્સ બરાબર ઝીરો લેતા માટે t ઓફ x છે x ની ત્રણ ઘાત ઓછા 2x નો વર્ગ બરાબર 0 અવયવ કરવા માટે તમે શું કરશો આમાં તો આગળ કરેલું તે જ રીતે સૌથી પહેલા કંઈક જો સામાન્ય નીકળે તેવું હોય તો તેને સામાન્ય કરી લો ધ્યાનથી જોઈએ તો x ની ત્રણ ઘાત અને x ની 2 ઘાત માંથી x ની 2 ઘાત કોમન નીકળશે તો x ની 2 ઘાત કૌંસમાં ત્રણ ઘાત માંથી આપણે 2 ઘાત કોમન કરીએ તો 1 ઘાત બચશે એટલે કે x બચે ઓછા 2x ના વર્ગ માંથી આપણે x નો વર્ગ ને આપણે બહાર લઈ લીધો છે એટલે કૌંસમાં બચે છે ઓછા 2 બરાબર 0 ઓકે હવે આ અવયવ પડી ગયા હવે આમાં આગળ કોઈ કઈ પ્રોસેસ કરવાની નથી તો 0 છે 0 તેને આ બંનેને સેપરેટ કરી દઈશું આપણે x સ્ક્વેર બરાબર 0 ઓર x ઓછા 2 બરાબર 0 આગળ કીધું તે પ્રમાણે કોઈ પણ રકમની 2 ઘાત 0 જો થતી હોય તો તે રકમ પોતે પણ 0 કહેવાય એટલે કે x નો જવાબ પણ શું થશે 0 ઓર અહીં આપણે x ને કરતા બનાવીએ તો ઓછા 2 પેલી બાજુ જશે એટલે કે વત્તા 2 તમે એક વસ્તુ અહીં એ જોઈ કે બહુપદીના 2 શૂન્ય માં પહેલું 0 અને બીજું 2 આવ્યું પરંતુ બહુપદી હતી કઈ ત્રિઘાત બહુપદી એટલે કે ત્રિઘાત બહુપદીનો પહેલું એક્ઝામ્પલમાં તમે 3 શૂન્ય આવે તેવું મેં એક્ઝામ્પલ તમને બતાવ્યું આ એક્ઝામ્પલમાં 2 શૂન્ય આવ્યા કેટલા 2 એ જ રીતે 1 શૂન્ય આવતું હોય તેવું પણ એક એક્ઝામ્પલ છે તે તમને પછી કેમ બરાબર પરંતુ એનો અભ્યાસ તમારે જાતે કરવાનો છે આલેખ જોઈ લઈએ આલેખના બિંદુ મેં મૂકી દીધા છે કોષ્ટકમાં આ કોષ્ટક તમારે જાતે ડ્રો કરવાનું છે બિંદુ પણ તમારે જાતે શોધવાના છે તો પહેલું બિંદુ છે 0 0 એટલે કે ઉગમ બિંદુ બીજું બિંદુ છે 1 માઇનસ 1 1 માઇનસ 1 એના પછીનું બિંદુ 2 0 એટલે કે x અક્ષ પરનું બિંદુ 2 અને એના પછીનું બિંદુ છે માઇનસ 1 માઇનસ 1 તો આ છે આપણો માઇનસ 1 અને આ છે માઇનસ 1 તો હવે તમે ધ્યાનથી જોવો તો આ આલેખ કઈક આ રીતે થાય છે બરાબર એટલે કે ત્રિઘાત બહુપદીના આલેખમાં ત્રિઘાત બહુપદીના આલેખમાં આલેખ કોઈ એક છેડેથી નીચે તરફ અનંત જશે બીજા છેડેથી ઉપર તરફ અનંત જશે અને વચ્ચે અમુક ભાગ એવો આવશે કે એ જે છે ને એન જેવો આકાર લઈ લેશે કોઈ પણ આલેખ હોય ત્રિઘાતમાં વચ્ચે અમુક ભાગ એવો આવશે કે જેમાં એન જેવો આલેખ આકાર લઈ લેશે બરાબર હવે બીજી એક વસ્તુ કે એક્સ અક્ષ છે એક્સ અક્ષ તે એક્સ અક્ષને આલેખ કેટલા બિંદુમાં છેદે છે 2 બિંદુમાં અને આ બહુપદીના શૂન્ય પણ કેટલા છે 2 છે તો આ જે પહેલું બિંદુ છે તેના યામ જુઓ 0 0 અને આ જે બિંદુ છે તેના યામ છે 2,0 તો આ બંને બિંદુનો એક્સ યામ 0 અને 2 એ આપેલી બહુપદીના શૂન્ય દર્શાવે છે બરાબર હવે બીજી એક વસ્તુ કે એક જ શૂન્ય હોય ત્રણ ઘાત વાળી બહુપદી પરંતુ એ એક જ શૂન્ય હોય તો એનું એક્ઝામ્પલ કયું આવશે તો તમે એકવાર જાતે વિચારજો અહીં હું કહી દઉં છું કે p ઓફ x બરાબર x ની ત્રણ ઘાત બરાબર x ની ત્રણ ઘાત આનું શૂન્ય તમે જાતે શોધજો શું આવે શૂન્ય બરાબર ઓકે તો અહીં આપણે ત્રિઘાત બહુપદીનો અભ્યાસ સમાપ્ત કર્યો છે હવે ત્રિઘાત બહુપદી જે છે તેનો આલેખ પછી આપણે કયા કયા પરિણામ મેળવ્યા અને આ શૂન્ય પછી તેની એક ટૂંકમાં ચર્ચા કરી લઈએ તો સૌથી પહેલા તો કે ત્રિઘાત બહુપદી જે છે ત્રિઘાત બહુપદી તો ત્રિઘાત બહુપદીના જે શૂન્ય છે તે શૂન્યની સંખ્યા કેટલી તો તમે જોયું તે પ્રમાણે કાંટો ત્રણ શૂન્ય આવશે કાંટો બે શૂન્ય આવશે એક શૂન્ય આવશે અથવા એક પણ શૂન્ય ન આવે બરાબર એક પણ શૂન્ય ન આવે તેવી પણ બહુપદી હોય છે ઓકે એટલે કે શૂન્યની જે સંખ્યા છે શૂન્યની સંખ્યા તે છે મહત્તમ 3
એને બીજું આવી રીતે પણ લખી શકાય વધુમાં વધુ ત્રણ વધુમાં વધુ ત્રણ નો અર્થ એવો થશે કે ત્રણ અથવા ત્રણ કરતા ઓછા એટલે કે ત્રણ શૂન્ય બે શૂન્ય એક શૂન્ય અથવા એક પણ શૂન્ય નહીં એટલે કે ઝીરો શૂન્ય બરાબર ચાલો અને હવે છેલ્લે આપણે આલેખની થોડીક વાત કરી લઈએ બરાબર તો આલેખમાં હવે તમને ખ્યાલ આવી ગયો છે કે સુરેખ બહુપદી હોય તો આલેખ સુરેખા અને એક્સ અક્ષને એક બિંદુમાં છેદી જશે દ્વિઘાત બહુપદીનો આલેખ પર વલય કે જે ઉપર અથવા નીચે તરફ ખુલે બરાબર દ્વિઘાત બહુપદીનો જે આલેખ છે તે આલેખ એક્સ અક્ષને કાં તો એક બિંદુમાં છેદે બે બિંદુમાં છેદે અથવા ન પણ છેદે અને એ જ રીતે ત્રિઘાત બહુપદી એનો આલેખ તમે બોર્ડ પર જોઈ શકો છો કે જે આલેખ છે આ જે આલેખ છે તે બે બિંદુમાં છેદે કેમ કે બે શૂન્ય હતા આગળનો આલેખ ત્રણ બિંદુમાં કેમ કે એમાં ત્રણ શૂન્ય હતો જો એક પણ શૂન્ય ન હોય તો આલેખ છેદશે જ નહીં ઓકે હવે બીજી એક વસ્તુ હવે આપણે દાખલાઓ માટે અને આગળના જે સ્વાધ્યાય આપણે શીખીશું તેમાં યાદ રાખવાની છે તમારે કે બે વસ્તુ તમારે યાદ રાખવાની છે કે આ જે બહુપદી બહુપદીનો જે તમને આલેખ છે બરાબર દાખલા એવા પૂછાય તમને આલેખ એ લોકો આપી દેશે અને એ લોકોના સવાલ એવા હશે કે આલેખ પરથી શૂન્યની સંખ્યા કેટલી છે તે કહેવો શૂન્યની સંખ્યા કેટલી છે તો તમારે જોવાનું એટલું છે કે જે તમને આલેખ આપેલો છે તે આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે બરાબર ગણી કાઢો જો એક્સ અક્ષ એટલે આપણે આડી લાઈન જોવાની છે બરાબર ભૂલમાં પણ ઊભી લાઈનના બિંદુ નથી ગણવાના તો આ જે આડી લાઈન છે તેમાં આ એક બિંદુએ આલેખ એક્સ અક્ષને છેદે છે અને એક આ બિંદુએ પણ આલેખ એક્સ અક્ષને છેદે છે એટલે કે બે બિંદુમાં છેદે છે એનો અર્થ એવો થશે કે શૂન્યની સંખ્યા બે છે ત્રણ બિંદુમાં છેદે તો શૂન્યની સંખ્યા કેટલી થશે ત્રણ તો આવા એક માર્કના સવાલ પરીક્ષામાં પૂછાય છે અને આના પછીની જે એક્સરસાઇઝ છે તેમાં આ પ્રકારના પ્રશ્ન આપેલા છે બરાબર વિદ્યાર્થીઓ આપણે હવે શૂન્યની જે દરેક પ્રકારની સમજૂતી મેળવી લીધી છે અને હવે આપણે ચોપડીનું જે ઉદાહરણ એક અને એના પછીની જે એક્સરસાઇઝ છે એટલે કે સ્વાધ્યાય 2.1 તે ગણવા માટે આપણે પૂરેપૂરી રીતે તૈયાર છીએ તો આપણે હવે ઉદાહરણ એક શરૂ કરીશું ઉદાહરણ એક રકમ ટૂંકમાં આપણે સમજી લઈએ કે રકમમાં એવું છે કે નીચે આપેલા આલેખ પરથી પી ઓફ એક્સ ના શૂન્યની સંખ્યા શોધો વિડીયોમાં મેં ચર્ચા કરી દીધી છે કે શૂન્યની સંખ્યા તો આલેખ જે છે આપણો આલેખ એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે તે દરેકે દરેક બિંદુની સંખ્યા ગણી લેવાની અને તે સંખ્યા તે આપણને આપશે શૂન્યની સંખ્યા આલેખ એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે તે સંખ્યા એ છે શૂન્યની સંખ્યા બીજી એક વસ્તુ કે એ લોકો પૂછે છે શૂન્યની સંખ્યા શોધો એવું નથી પૂછી રહ્યા કે શૂન્ય શોધો શૂન્યોની સંખ્યા એટલે કે તમારે કહેવાના છે કે બહુપદીના શૂન્ય કેટલા છે એક શૂન્ય છે બે છે ત્રણ શૂન્ય કે એક પણ શૂન્ય નથી એટલે કે ઝીરો શૂન્ય છે બરાબર તો સ્ટાર્ટ કરીએ છીએ પહેલો દાખલો એટલે કે પહેલો આલેખ તો પહેલા આલેખને તમે ધ્યાનથી જોવો તો આ જે પહેલો આલેખ છે તે પહેલો આલેખ એક્સ અક્ષને ક્યાં છેદે છે એક્સ અક્ષ એટલે કે તમારે આ જે આડી લીટી છે તેને જોવાની ઊભી લીટીને બિલકુલ જોવાની નથી બરાબર તો આ જે આલેખ છે તે એક્સ અક્ષને આ બિંદુએ છેદે છે શું આના સિવાય કોઈ બીજું બિંદુ એવું છે કે જે બિંદુએ છેદ આલેખ છેદતો હોય એક્સ અક્ષને તમે ધ્યાનથી જોશો તો આલેખ આગળ જતા વાય અક્ષને છેદે છે વાય અક્ષને એક્સ અક્ષને છેદતો નથી અને મેં તમને કીધું તે રીતે કે તમારે વાય અક્ષ જોવાની નથી જ્યારે પણ શૂન્યની સંખ્યાની વાત આવે ત્યારે તમારે ખાલી એક્સ અક્ષને જ જોવાની છે અને અહીં આપણો આલેખ એક્સ અક્ષને માત્ર એક બિંદુમાં છેદે છે એટલે કે શૂન્યની સંખ્યા આવશે એક ઓકે બીજો દાખલો હવે તમને ફટાફટ સમજ પડી જશે કે હવે આ જે આલેખ છે તે આલેખ એક્સ અક્ષને આ પહેલું બિંદુ અને આ બીજું બિંદુ એમ બે બિંદુમાં છેદે છે એટલે કે શૂન્યની સંખ્યા આવશે બે ત્રીજો આલેખ આમાં પણ તમે ધ્યાનથી જોઈ શકો છો કે આપણો જે આલેખ છે તે એક્સ અક્ષને આ પ્રથમ બિંદુ આ બીજું બિંદુ અને આ ત્રીજું બિંદુ એમ ત્રણ બિંદુમાં છેદે છે એટલા માટે શૂન્યની સંખ્યા બરાબર ત્રણ એના પછી ચોથો આલેખ તો ચોથા આલેખમાં આ આપણો આલેખ છે બરાબર સીધી લીટી સુરેખા હવે આ જે આલેખ છે તે એક્સ અક્ષને તમે ધ્યાનથી જોશો તો કેટલા બિંદુમાં છેદે છે માત્ર એક જ બિંદુમાં આ બિંદુ આપણે જોવાનું નથી બરાબર એક્સ અક્ષ વધુ બિંદુ લેવાનો એટલે એક જ બિંદુમાં છેદે છે એટલા માટે શૂન્યની સંખ્યા આવશે એક એના પછી પાંચમો આલેખ પાંચમા આલેખમાં તમે ધ્યાનથી જુઓ કે આપણો જે આલેખ છે ને આલેખ તે એક્સ અક્ષને એકદમ ટચ કરે છે બરાબર આ છે આપણી એક્સ અક્ષ ને આલેખ એકદમ ટચ એના પર એક્સ અક્ષ પર બેસી ગયો હોય ને આ પર્વલય એવું લાગે છે તો વિદ્યાર્થીઓ તમને અહીં જે છે તે ઘણા બધા બિંદુઓ ભેગા થતા હોય એવું લાગે
આપણે જે આકૃતિ દોરીએ છે તે આકૃતિની જે જારાઈ છે તે જારાઈ બગણા બધા બિંદુઓ છે એવું આપણને કહે છે, પરંતુ એ આકૃતિને આપણે જેટલી મેક્સિમાઇઝ કરીએ, જો આપણે એને ઝૂમ કરીએ એકદમ પ્રોપર વે થી, જો આપણે એને ઝૂમ કરીએ ને તો આ એક જ બિંદુએ છેદાય છે, કેમ કે અહીંયા પણ ઘણો બધો સ્પેસ હોય છે જે આપણે નરી આંખે ન જોઈ શકીએ. બરાબર, આપણે જે ભણીએ છીએ ગણિત અને વિજ્ઞાન તેમાં ઘણી વસ્તુ એવી છે કે જે નરી આંખે ન ખબર પડે. તમે અત્યારે સુધી વિજ્ઞાનમાં જવું જોયું છે કે હવા દેખાય નહીં, બરાબર, બેક્ટેરિયા દેખાય નહીં. ગણિતમાં પણ બિંદુ, આ જે બિંદુઓ છે તે નહીં દેખાવા જોઈએ તમને. અહીં એવું લાગે કે ઘણા બધા બિંદુઓ છે, આટલો ભાગ છે, પરંતુ આ એક જ બિંદુ છે. કેટલા બિંદુ છે? એક જ બિંદુ. બરાબર, એટલે કે શૂન્યની સંખ્યા છે એ. અને આ છેલ્લો છઠ્ઠો, તમે સમજી શકો છો કે આ જે આલેખ છે તે એક્સ અક્ષને પહેલો બિંદુ, આ બીજું બિંદુ, ત્રીજું અને ચોથું એમ ચાર બિંદુમાં છેદે છે, એટલા માટે શૂન્યની સંખ્યા છે ચાર. ઉદાહરણ એક ને જોયા પછી હવે આપણે એના પછી જે આવે છે તે એક્સરસાઇઝ 2.1 સ્વાધ્યાય 2.1. 2.1 માં આખા સ્વાધ્યાયમાં માત્ર એક જ પ્રશ્ન છે, અને જે વસ્તુ આપણે ઉદાહરણ એક માં જોઈ તે જ સવાલ અહીં છે કે પી ઓફ એક્સ ના શૂન્યની સંખ્યા શોધો, અને એના છ આલેખ આપેલા છે. બરાબર, તો સ્ટાર્ટ કરીએ. પહેલો આલેખ, આલેખને તમે ધ્યાનથી જોશો તો આ જે આલેખ છે તે આલેખ શું એક્સ અક્ષને છેદે છે? છેદે છે, નથી છેદતો ને. બરાબર, એટલે કે અહીં શૂન્યની સંખ્યા કેટલી કહેવાશે? ઝીરો. તમે ધ્યાનથી જોજો કે આલેખ વાય અક્ષને છેદે છે. બરાબર, કઈ અક્ષને છેદે છે? વાય. એક્સ અક્ષને કોઈ પણ જગ્યાએ છેદે નહીં. હવે એના પછી આ આલેખ જુઓ, સેકન્ડ આલેખ. તો આલેખને ધ્યાનથી જોશો તો આલેખ એક્સ અક્ષને, કઈ અક્ષને? એક્સ અક્ષને, આ બિંદુએ છેદે છે. બરાબર, એટલે કે એક બિંદુ આવ્યું એટલા માટે શૂન્યની સંખ્યા કેટલી કહેવાશે? એક. ત્રીજો દાખલો, ત્રીજો જે દાખલો છે તેને ધ્યાનથી જુઓ આલેખને. તો જે આલેખ છે તે આલેખ આ રીતે આગળ વધે છે, તો અહીં એક બિંદુ મળ્યું કે જે એક્સ અક્ષને છેદે છે, આગળ વધતા વધતા આ એક બીજું બિંદુ આવશે કે જે એક્સ અક્ષને છેદે છે, અને એના પછી હજી આગળ વધીએ તો હજી એક ત્રીજું બિંદુ, એટલે કે ત્રણ બિંદુ એવા છે કે જે એક્સ અક્ષને છેદે છે. આ બિંદુને ગણતરીમાં ન લેવાય કેમ કે વાય અક્ષ પર છે, એટલા માટે. તો શૂન્યની સંખ્યા થાય છે ત્રણ. એના પછી ચોથો, ચોથામાં પણ તમે ધ્યાનથી જોઈ શકો છો કે આલેખ જે છે તે અહીં આવે એટલે એક્સ અક્ષને છેદે છે, અને નીચેથી ઉપર તરફ પાછો આવે ત્યારે આ એક બિંદુ બીજું છે કે જ્યાં એક્સ અક્ષને ફરી એકવાર છેદે છે, એટલે કે શૂન્યની સંખ્યા અહીં થશે કેટલી? એક અને બે. અને એના પછી પાંચમો જોઈએ, તો પાંચમામાં પણ આલેખને તમે ધ્યાનથી જોશો તો આ બિંદુએથી આલેખ આગળ વધીને એક્સ અક્ષના પહેલા બિંદુમાં છેદે છે, એનાથી આગળ વધીને અહીં બીજા બિંદુમાં, હજી આગળ વધીએ તો આ ત્રીજું બિંદુ, અને હજી આગળ વધીએ તો આ એક ચોથું બિંદુ, એટલે કે આલેખ એક બે ત્રણ અને ચાર એમ ચાર બિંદુમાં છેદે છે, તો શૂન્યની સંખ્યા થાય છે ચાર. છઠ્ઠો આલેખ, છઠ્ઠા આલેખમાં પણ તમે જોઈ શકો છો કે આલેખ અહીંથી શરૂ કરીએ તો આ એક્સ અક્ષને આ પ્રથમ બિંદુમાં, આગળ વધીએ તો આ એક બીજું બિંદુ, બરાબર, આ બીજું બિંદુ જે છે તે હજી આગળ વધીએ તો હજી એક આ ત્રીજું બિંદુ, એમ ત્રણ બિંદુમાં છેદે છે, એટલે કે શૂન્યની સંખ્યા થાય છે ત્રણ. ઓકે વિદ્યાર્થીઓ, તો સૌથી પહેલા અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે, પરંતુ હું તમને અમુક વાત એવી કહેવા માંગુ છું કે આ જે એક્સરસાઇઝ મેં તમને કરાવીને ઉદાહરણ કરાવ્યું તો તેને લાગુ પડતા ઘણી વાર પ્રશ્ન, એટલે કે આલેખ આધારિત પ્રશ્ન, પહેલા એક સમય એવો હતો કે જયારે એમસીક્યુ આવતા તો આ પ્રશ્ન એમસીક્યુમાં આવતા હતા, હવે આ જ પ્રશ્ન એમસીક્યુની જગ્યાએ એક માત્ર દાખલામાં આવી શકે છે, તો આનો ખૂબ જ સારી રીતે અભ્યાસ કરજો. અને બીજી એક વસ્તુ કે આ વિડીયોમાં મેં તમારી સામે એક સવાલ મૂક્યો છે કે માર્ચ 2020 નું જે પેપર છે, અને એ સવાલનો જવાબ તમારી પાસે કોમેન્ટ બોક્સમાં માંગ્યો છે. હવે આના પછી જે મારો નેક્સ્ટ વિડીયો આવશે કે આ જે ચેપ્ટર બહુપદી જે છે તેનો ભાગ, આ ભાગ ત્રણ છે, તો એના પછી જે ભાગ ચાર નો વિડીયો આવશે, પાર્ટ ફોર નો વિડીયો, તો તે વિડીયોમાં હું તમને એ સવાલનો જવાબ આપી દઈશ કે જેથી તમને પણ ખબર પડે કે તમે જે જવાબ વિચાર્યો તે સાચો છે કે ખોટો છે, એટલા માટે. ઓકે વિદ્યાર્થીઓ, હવે મેં તમને જે આ બહુપદીઓ જે ચેપ્ટર ચાલે છે તેનો જે પ્રથમ ભાગ છે, બીજો ભાગ અને ત્રીજો ભાગ, તેમાં જે કંઈ પણ કરાવ્યું છે તેનો અભ્યાસ તમે ચાલુ રાખજો. બરાબર, એટલે કે આજે આ વિડીયોમાં જે કંઈ પણ કરાવવામાં આવ્યું છે તે વિડીયોની જે કંઈ પણ મેં નોટ્સ બનાવી છે, મારા પોતાના અક્ષરોમાં મેં જે નોટ્સ બનાવી છે તે નોટ્સની જે લિંક છે તે આ વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. બરાબર, તો એ નોટ્સને તમે ડાઉનલોડ કરો. ઓકે, નોટ એ જે લિંક છે તેના પર એક ખાલી ક્લિક કરો એટલે આ જે નોટ્સ છે તે ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થઈ જાય પછી દરેકે દરેક ટોપિકનો અભ્યાસ કરો. આખા વિડીયોમાં મેં જે સમજાવ્યું છે તે દરેકે દરેક વસ્તુ તમને નોટ્સમાં ખૂબ જ સારી રીતે જોવા મળશે. તમે નોટ્સને એકદમ ધ્યાનથી જોજો, દરેકે દરેક ટોપિકને મેં એકદમ ખૂબ જ સારી રીતે તમને સમજાવવાનો એ નોટ્સમાં પ્રયત્ન કર્યો છે.
સાથે સાથે નોટ્સમાં થોડાક એક્સ્ટ્રા દાખલા કે જે ચોપડીના બહારના દાખલા છે તે પણ મેં મૂકેલા છે કે જેથી તમે ઘરે બેસીને એનો અભ્યાસ કરી શકો અને એ જે એક્સ્ટ્રા દાખલા છે તેના જવાબ પણ આપી દીધા છે કે જેથી તમને ખબર પડે કે તમારા જવાબ સાચા છે કે ખોટા છે। વિદ્યાર્થીઓ તો તમને આ મારો વિડિયો પસંદ પડ્યો હોય તો એને એક લાઈક અવશ્ય આપજો। બીજી એક વસ્તુ કે ધોરણ 10માં હાલમાં જે વિદ્યાર્થીઓ આવ્યા છે એવા ઘણા વિદ્યાર્થીઓ કે જે છે કે જે ઘરે હાલમાં બેઠા છે અને અભ્યાસ કરવા માંગે છે તો એવા દરેકે દરેક વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને તમારે પહોંચાડવો જોઈએ, કેમ કે એવા દરેકે દરેક વિદ્યાર્થીઓને જરૂરિયાત છે આ વિડીયોની કે જે લોકો ઘરે બેસીને અભ્યાસ કરી શકે। તો તમે અમારા વિડીયોને દરેકે દરેક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો। મારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો એકવાર અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જે તમારા બીજા મિત્રો છે તેમને પણ કહેજો કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે। ઓકે, તો હવે આપણે આના પછીના આજે બહુપદી ચેપ્ટર છે તેના પાર્ટ 4માં મળીશું। આવજો। Thank you.